हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा હરે સ્વાગત છે કૃષ્ણ પ્રભુજી. સર્વનું સ્વાગત છે શ્રી હરે શ્રી કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી આપ સર્વનું ખૂબ ખૂબ સ્વાગત છે ખૂબ ખૂબ સ્વાગત છે વિજય માતાજી દીપ્તિ માતાજી સુરેશભાઈ પ્રભુજી બધાને હરે કૃષ્ણ ફરી એકવાર શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં કોટી કોટી વંદન ભગવાનના શુદ્ધ અને પ્રિય ભક્ત પ્રિય સખા એવા અર્જુનજીના ચરણોમાં પણ વંદન જેમના દ્વારા જેમની કૃપાથી આપણે જે આ સિસ્ટમેટિક જે ભગવદ્ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છે અને જે ભગવદ્ ગીતાનું અમૃતપાન કરી રહ્યા છે એવા ઓમ વિષ્ણુપાદ પરમહંસ પરિવર્જકાચાર્ય અષ્ટોદશ શ્રી શ્રીમદ અભય ચરણાર વિંદ ભક્તિ વેદાંત શિલા પ્રભુપાદ કી જય અને જે ગુરુ પરંપરાની આવતા જે તમામ ગુરુઓને પણ આપણે નમસ્કાર કરીએ છીએ પરમ પૂજ્ય જય પતાકા સ્વામી પરમ પૂજ્ય રામાનિષ્ઠાદાસ પ્રભુજી ખરેખર આપણા પર ખૂબ જ કૃપા કરી છે અને આપણા સુધી આ જે જ્ઞાન પહોંચાડ્યું છે એટલે આપણે વારંવાર એમને નમસ્કાર કરવા જોઈએ વારંવાર એમને વંદન કરવા જોઈએ હરે કૃષ્ણ તો અધ્યાય 12 છે અને એની આપણે શરૂઆત કરીશું મંગળાચરણથી કોઈ પણ આપણે સારી શરૂઆત કરતા હોય ત્યારે મંગળ કામના કરતા હોય છે તો આપણે જે આ આધ્યાત્મિક જર્ની છે તો આપણે બધા જ ગુરુઓ ભગવાન શ્રી કૃષ્ણ રાધા રાણી ચૈતન્ય મહાપ્રભુ બધાને આપણે વંદન કરીને આપણે અધ્યાયની શરૂઆત કરીશું ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्दे अहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं सागरे जातं सगुणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजन सहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते तप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी ऋषिभानुसुते देवी प्रणमामि हरिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपदाय
कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय श्री भगवद गीता की जय सद्गुरु देव की जय हरे कृष्ण ફરીવાર સૌનું સ્વાગત છે વેલકમ અગેન આજનો યોગ છે મીન્સ આજનો અધ્યાય છે અધ્યાય નંબર 12 ભક્તિ યોગ છે તો આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે ભગવાન બધું જ આપી દે છે પણ ભક્તિ કેમ નથી આપતા હરે કૃષ્ણ જે ડિવોટી જાણતા હોય તે બતાવી શકે છે માતાજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી ભગવાન ભક્તિ આપે તો ભગવાને વેચી જવું પડે છે ભક્ત માટે ખૂબ સરસ માતાજી હરે ગોવિંદ તો આપણે જોઈએ છે કે ભક્તિ એ બહુ ટોપ સિક્રેટ છે બરોબર ને કે ખૂબ જ અત્યંત ગુહ્ય છે મીન્સ ટોપ સિક્રેટ ભગવાને કીધું છે તો આપણે જોઈએ છે કે ઘણા બધા ભક્તો છે બરોબર શરૂઆતમાં શરૂ થાય બરોબર કર્મયોગ થાય જ્ઞાન યોગ થાય ધ્યાન યોગ થાય અને થોડું ઘણું જાણે છે અને પછી જતા રહે છે બરોબર પણ ભક્તિ યોગ સુધી પહોંચતા નથી અને ભગવાન મીન્સ જે અત્યારે પણ આપણે આ જે ભક્તિ યોગ છે 12મા નંબર પર આવે તો એ બિલકુલ વચ્ચે છે એટલે વચ્ચેનો જે આપણો ડિવાઈડ પણ એવી રીતે કરવામાં આવે છે 1 થી 6 છે એ કર્મયોગ છે કર્મયોગ મિશ્રિત ભક્તિ છે પછી 13 થી લઈને 18 સુધી જ્ઞાન મિશ્રિત ભક્તિ છે અને જે શુદ્ધ ભક્તિ છે એ વચ્ચે જે 7 થી 12મો લેવામાં આવી છે એટલે મીન્સ જે આચાર્યોએ એ પ્રમાણે એની વિભાજન કરેલા છે જેથી આપણે સિસ્ટમેટિક આપણે એને સમજી શકીએ છીએ આપણે જોઈ શકીએ છીએ કે મીન્સ ભગવાન વેચાઈ જાય છે તો સિમ્પલ આપણે જોઈએ છે કે જે નરસિંહ મહેતાજી છે બરોબર એમના દ્વારા આપણે જાણી શકીએ કે એમના જે ઘણા પ્રસંગો એવા છે બરોબર કે એમના જે પિતાજીનું શ્રાદ્ધ હોય પછી કે કુંવરબાઈનું મામેરું હોય જ્યારે આવા પ્રસંગો આવતા હોય છે તો એ તો હંમેશા ભક્તિની અંદર લીન થઈ જાય છે અને બિલકુલ હૃદયપૂર્વક ભગવાનને મીન્સ એટલા બધા ભક્તિમાં લીન થઈ જાય છે કે પોતાને શું કરવાનું છે એ પણ ભૂલી જાય છે ત્યારે ભગવાનને એવું થાય છે કે ના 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 હવે મારે તો કંઈક કરવું જ પડશે કેમ કે મારા ભગતની લાજ તો રાખવી પડે તો હંમેશા આપણે જે પ્રસંગોથી જોયું છે કે હંમેશા ભગવાન મીન્સ ભગવાન ભક્તના કર્મો કરવા પણ આવે છે એટલે કે ભગવાન પોતે વેચાઈ જાય છે મીરાબાઈના પ્રસંગ દ્વારા પણ એ જ આપણે જાણી શકીએ કે કેટલી મીન્સ કેટલી કષ્ટ હોય છે પેલું હોય છે પણ છતાં પણ તો બી ભગવાનની ભક્તિમાં જ હોય છે મીન્સ ભક્તિ એટલી બધી પ્રિય છે મીન્સ એટલી બધી આનંદ આપનારી છે તો આ જ્યારે ભક્તિમાં આવીએ ત્યારે આપણી દરેકની એવી પરિસ્થિતિ છે કે માયાદેવી આપણી ખૂબ જ પરીક્ષા લેતા હોય છે કે વારે ઘડીએ પરીક્ષા લે છે દાખલા તરીકે અમને આ સવારે 6 વાગે ઉઠવાનું એટલે એટલી સરસ મસ્ત ઊંઘ આવતી હોય અને પછી આપણે ઉઠવાનું થાય અને કદાચ નાહવું પડે ને એવું બધું વિચારતા હોય તો એટલા માટે માયાદેવી એવું કહે છે કે તમે ના તમે જલસા કરો ને આવું શું આ બધું કઈ જરૂરી નથી બરોબર ને આ બધા જીવે જ છે ને મરે છે અને બધા ચાલ્યા જ કરે છે આ તો જીવન બધાનું જેવી રીતે જાય છે એવું આપણી રીતે આપણું પણ જશે તો એવી રીતે આપણને માયાદેવી રોકતા હોય છે તો એમને પણ એવી રીતે માયાદેવી દ્વારા રોકવામાં આવ્યા પણ છતાં પણ માયાદેવી તો આપણે જાણીએ છીએ કે ભગવાન કહે છે કે દેવી 7.14 ની અંદર કહે છે કે દેવી અસી ગુણમયી મમ માયા દુરાતયા મામે વયે પ્રપદ્યંતે માયા મેતા
તરંતી તે. બરોબર. તો જે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની જે દેવી માયા બનેલી છે, એને પાર કરવી અત્યંત દુષ્કર છે. બરોબર. અને જે લોકો મારા શરણે આવે છે એ આ માયાને પામી જાય છે. તો આપણે એ પણ જોઈએ કે ભગવાનના દર્શન કરવા માટે ભક્તિ માટેના એક વચ્ચે 4 પડદા આવે છે. તો 4 પડદાની અંદર આપણે જોઈ શકીએ છીએ તો 3 ગુણો છે. એમાં પેલા તમો ગુણ છે, રજો ગુણ છે, પછી સત્વ ગુણ છે. બરોબર. અને પછી એક બીજો બી આગળ એક પડદો છે કે જે યોગ માયાનો પડદો છે. તો આ પડદાને કોણ મીન્સ પાર કરી શકે છે? જે ભક્તો હોય, જે ભગવાનને શરણાગત થાય છે, એ પાર કરી શકે છે. અને જે આ અમૃત રૂપી ગીતાનું પાન કરી શકે છે. પછી આપણે આગળના પાછળના ધ્યાન બી જોયું કે મનુષ્યામ સહસ્ત્રેષુ કદ્દિત અભિચિત સિદ્ધયે યયતા અપી સિદ્ધાનામ પશ્ચિમ મામ વ્યતીત થતા. એટલે હજારો મનુષ્ય સિદ્ધિ માટે પ્રાપ્ત કરે છે. બરોબર. અને આ સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓની અંદર ભાગ્યે જ કોઈક એવો વિરલો હોય છે કે મને મીન્સ મારા વિશે જાણી શકે, કે મને તત્વતઃ એટલે પૂર્ણ રીતે જાણી શકે છે. તો આ ભક્તિ મીન્સ ટોપ સિક્રેટ છે. પછી બીજો પણ એક શ્લોકની અંદર કહેવામાં આવે છે 7.19 ની અંદર ભગવાન કહે છે કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન માન પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સમાત્મા સુદુર્લભ. એટલે કે અનેક જન્માંતરો પછી ખરેખર જ્ઞાન થાય છે. એટલે પુણ્ય કર્મ એટલા ભેગા થાય છે ત્યારે જ્ઞાન થાય છે. ત્યારે જે મને સર્વ કારણોનો કારણ સમજી અને મારે શરણે આવે છે. બરોબર. આ તો આવો જે મહાત્મા મળવો, જે ભગવાન કહે છે જે મારા શરણે આવે છે આવો મહાત્મા મળવો અતિ દુર્લભ છે. બરોબર. આપણે જોઈ શકીએ છીએ કેટલા અતિ દુર્લભ છે. બરોબર ને. કેમ કે જે લોકો શરૂઆતમાં આવતા હોય છે થોડું થોડું જ્ઞાન લઈ જતા રહેતા હોય છે, તો માયાદેવી એમને કેપ્ચર કરી લે છે. પણ આપણે એટલા ભગવાનના કૃપા પાત્ર થયા છે કે આપણે 12મા અધ્યાય સુધી આપણે આટલી જર્ની કરી શકીએ છીએ અને ભગવાન વિશે જાણી શકીએ છીએ. તો હંમેશા આપણે ભગવાનનો આભાર માનવો જોઈએ. હરે કૃષ્ણ. તો અધ્યાયની આ અધ્યાય 4 વિભાગમાં વહેંચાયેલો છે. અર્જુનજી પહેલા પૂછશે, વ્યક્તિ પૂછપરછ કરશે. પછી મીન્સ વ્યક્તિવાદી કે અવ્યક્ત સાકાર નિરાકાર વિશે પૂછશે. પછી ભક્તિના પ્રગતિશીલ એટલે ભક્તિ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે આગળ વધાય એ પણ આપણને બતાવશે. ભગવાન કૃષ્ણને પ્રિય એવા ગુણો. બરોબર. ભગવાનના જો ભગવાનને કોઈ બી વ્યક્તિને આપણે પ્રેમ કરતા હોય, દાખલા તરીકે આપણે સિમ્પલ રીતે બરોબર લગ્ન કરવું હોય. બરોબર. લગ્ન કરવું હોય તો આપણે સામેવાળાના સર્વગુણ સંપન્ન. બરોબર. અમને તો બહુ એવો રિવાજ ચાલતો કે સર્વગુણ સંપન્ન થઈએ. બરોબર. તો એના સારા સારા ગુણો આપણે જોવાની કોશિશ કરતા, જેમાં સારા ગુણો હોય એ પાત્રને આપણે પસંદ કરતા હોય છે. તો આધ્યાત્મિક દુનિયાની અંદર બી જ્યારે ભગવાનના ગુણો વિશે જાણીએ ત્યારે આપણને ભગવાન પ્રત્યે આપણને શ્રદ્ધા જાગે અને ભગવાન પ્રત્યેની આપણી ભક્તિ જાગે. એ માટે આપણે ડિટેલમાં જાણતા હોય છે અને જાણવું જોઈએ. તો શ્લોક 1 થી શરૂઆત કરીશું અધ્યાયની. અર્જુન ઉવાચ એવં સતત યુક્તાયે ભક્ત્યા સ્વતામ પર્યુપાસતે યે ચાપ્યક્ષર ક્ષરમ અવ્યક્તમ તેસામ કે યોગ વિત્તમઃ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત વિશેષ નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા. બરોબર ને. તો ભગવાન અહીંયા આગળ જે સાકાર અને નિરાકારની વાત કરે છે. ઘણા ભક્તો છે ભગવાનને સાકાર તરીકે, આપણે બધા સાકાર તરીકે બતાવે છે. જ્યારે નિર્વિશેષ વાત જે ગુફાઓની જઈને ભગવાનની તપસ્યા કરતા હોય છે એ નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરતા હોય છે. એટલે નિરાકાર તરીકે ભગવાન નિરાકાર છે. તો એ ભગવાનના પ્રકાશ પુંજની આરાધના કરતા હોય છે. બરોબર. તો આપણે આ ચિત્રની અંદર જોઈ શકીએ કે પ્રકાશ બ્રહ્મ જ્યોતિ છે. પ્રકાશ પુંજ શું છે કે ભગવાનનું જે બ્રહ્મ જ્યોતિ છે. બરોબર ને. બ્રહ્મ જ્યોતિ એટલે જે ભગવાનનું જે તેજ છે. બરોબર ને. એને એ પોતે ભગવાન તરીકે માનીને એવી રીતે પૂજા. પણ એકચ્યુઅલી તેજની પાછળ જે ભગવાન છે એ પોતે જોઈ શકતા નથી, કેમ કે અધૂરા જ્ઞાનને કારણે એવું થાય છે. તો આપણે ભગવાન આ વિશે આપણને સાકારની પૂજા કરવી કે નિરાકારની પૂજા, એવી રીતે આપણે ભગવાન પૂછા છે. અર્જુન આ પ્રશ્ન કેમ પૂછે તો આપણે એ પણ જાણીએ કે આ પ્રશ્ન કેમ પૂછ્યો, કેમ કે 11મા અધ્યાયના 54મા શ્લોકમાં ભગવાન કીધું કે હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. તો ભગવાન અર્જુનજીને કીધું કે
અનન્ય ભક્તિ એટલે ન અન્ય, બરોબર. ન અન્ય એટલે બીજું કોઈ જ નહીં, માત્ર કૃષ્ણ એટલે કૃષ્ણ જ, બરોબર. કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ તરીકે એ જ ભગવાન છે, એ જ સર્વકાય છે, એ માટે એવી રીતે જે ભક્તિ કરતા હોય અને એમને જ સતત આરાધના કરતા, એમની જ પૂજા કરતા હોય, એવા ભક્તો અનન્ય ભક્તિ, બરોબર. અને એ ભક્તિની અંદર કેવું કે કરવાની બી ભક્તિ અને માગવાની બી ભક્તિ, બરોબર ને. જયારે માગતા હોય ત્યારે ભગવાનને કહેતા હશે, ભગવાન તમારી હું કેટલી મીન્સ ખૂબ જ દ્રઢપૂર્વક તમારી સેવા કરી શકું એવી મને શક્તિ આપજે, એવી રીતે ભક્તો ભગવાન જોડે માગતા હોય છે. ત્યારે એ પ્રકારની ભક્તિ છે જે કરવાની પણ એ છે અને માગવાની પણ એ છે. તો એ ટાઈપની ભક્તિ છે અનન્ય ભક્તિ છે. હવે બીજા શ્લોકમાં 55મા શ્લોકમાં કહે છે, હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતરના સંસર્ગ દોષથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણે રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ મનુષ્ય જીવનનું પરમ ધ્યેય માને છે અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે મને પામે છે, બરોબર. તો સકામ કર્મ, બરોબર, કે માનસિક તર્ક વિતર્ક, બરોબર, અને એ બધા જ થી દૂર રહે, બરોબર. એટલે પોતાની ઇન્દ્રિયોને સંયમમાં કરીને, બરોબર, ભગવાનમાં લગાવીને અને શુદ્ધ ભક્તિમાં લાગેલો રહે છે, બરોબર. અને જે કોઈ પણ કર્મ કરે છે તો સવારથી લગીને સાંજ સુધી તે ભગવાનને સેન્ટરમાં રાખીને કરે છે, બરોબર. અને જે ટાર્ગેટ શું છે કે લક્ષ્ય શું છે કે ભગવાનના ધામની પ્રાપ્ત કરી ભગવાનને મેળવવું, બરોબર. અને બધા જ જીવો પ્રત્યે સંભાવ રાખે છે કે બધા જીવો ભગવાનના અંશો છે, બરોબર. એમને પોતે કરેલી ઈચ્છા પ્રમાણે એ બધું થયા છે અને એ બધા સુખ દુઃખ અનુભવી રહ્યા છે. તો જીવ માત્ર પ્રત્યે સંભાવ રાખે છે, તો એ ભાવથી મૈત્રી ભાવ રાખે છે, એ મને નક્કી પામે છે, બરોબર. તો ભગવાનને પામવા માટે મીન્સ ભગવાનમાં જ ધ્યાન રાખવાનું છે અને અનન્ય ભક્તિ કરવાની છે. આપણને અહીં આગળ મીન્સ આ બે શ્લોકોની અંદર જયારે બતાવ્યું ભગવાને, એટલે અર્જુનજીને ફરી પ્રશ્ન ઉદ્ભવ્યો કે મારે શું કરવું, ખરેખર તમારી એકલાની ભક્તિ કરવી કે પછી નિરાકારની ભક્તિ કરવી. એટલે કે નિરાકાર જેવું છે, કેમ કે ઘણા બધા દેવી દેવતાને પૂછતા હોય ત્યારે પણ એ જ પરિસ્થિતિ હોય છે. કેમ કે જ્યારે ક્યારે આપણે એનું ધ્યાન ધરતા હોય તો આપણે કેટલા બધાનું કેવી રીતે ધ્યાન ધરી શકીએ. તો જે ધ્યાન ધરવું બહુ મહત્વનું છે, કેમ કે મનને કંટ્રોલ કરવા માટે કોઈ પણ એક વસ્તુમાં ધ્યાન ધરવું ખૂબ જ જરૂરી છે. તો આવી રીતે ભગવાન કહે છે કે અનન્ય ભક્તિ દ્વારા જ મને પ્રાપ્ત કરી શકાય છે. તો આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ કયા કયા? હરે કૃષ્ણ, કોઈ બતાવી શકે છે? આપણે બીજા અધ્યાયની અંદર જોયું હતું કે આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજ છે. હરે કૃષ્ણ. દીપિકા માતાજી બતાવી શકો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કઈ વાંધો નહીં માતાજી. હરે કૃષ્ણ. જે જાણે છે બતાવો માતાજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી, બોલી શકો છો તમે. હા માતાજી, બોલો. નથી ખબર પ્રભુજી. ઓકે ઓકે માતાજી, કઈ વાંધો નહીં માતાજી. તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, બતાવો. હરે કૃષ્ણ. હા, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, આત્મસાક્ષાત્કારના 3 તબક્કા. હા. તો આપણે ભગવાનની પ્રાપ્તિના આપણે 3 તબક્કા આપણે બીજા અધ્યાયની અંદર જોયા કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન, બરોબર. તો કેટલાક લોકો જે બ્રહ્મની પૂજા કરતા હોય છે, મીન્સ ભગવાન એ પ્રકાશ છે. તો આપણે આ પણ આ વસ્તુ પણ આપણને એક મીન્સ ઉદાહરણ દ્વારા સમજ્યા હતા કે જ્યારે આપણે ઘરની અંદર હોય, સૂર્યને જ્યારે આપણે જોતા ના હોય, પહેલી વાર જ સૂર્યને જોયો હોય, ત્યારે એક કિરણ આપણા ઘરની અંદર આવતું હોય ત્યારે આપણે એવું પોતે વિચારતા હોય છે કે આ પ્રકાશ છે એ જ સૂર્ય છે, બરોબર ને. તો એ જ્ઞાન કેટલું પૂરતું છે? નથી પૂરતું, બરોબર ને. તો જે એવા લોકો જે આ પ્રકાશ તરીકે પૂજતા હોય તો એમનું જ્ઞાન એ ટાઈપનું હોય છે, એટલે કે પૂર્ણ અનુભૂતિ હોતી નથી. એટલે મીન્સ આંશિક જે સાક્ષાત્કારનું સ્ટેજ છે પણ આંશિક છે, બરોબર ને. બિલકુલ સૂક્ષ્મ, એટલે બિલકુલ ઓછું છે. એટલે ભગવાનને એ પ્રકાશ તરીકે ભજતા હોય છે, બરોબર. પછી થોડા ઘરની આપણે બહાર નીકળીએ, બરોબર, તો આપણે સૂરજને જોઈ શકીએ તો આપણને એવું લાગે કે ગોળ ગોળ ગોળા જેવું છે, બરોબર, અને એમાંથી પ્રકાશ આવે છે. તો એ શું પૂર્ણ જ્ઞાન છે? નથી, બરોબર ને. તો જે એ પરિસ્થિતિની અંદર જે એ જ્ઞાન પ્રમાણે જયારે ભગવાનને એ હૃદયની અંદર હૃદયમાં ધારણ કરીને જયારે ચતુર્ભુજ સ્વરૂપે કે જે શિરોદક્ષાઈ સ્વરૂપે જે ભગવાનને ભજતા હોય છે, તો એ પરિસ્થિતિ છે. તો જે એ જ્ઞાનની પરિસ્થિતિ છે અને એ જે સાક્ષાત્કારની પરિસ્થિતિ છે એ પરમાત્મા સ્વરૂપે પામી શકે, બરોબર ને. હવે ત્રીજો સ્ટેજ છે કે ભગવાન. તો આપણે જોઈ શકીએ છીએ કે સૂર્ય તો પૂરો છે, બરોબર, પણ સૂર્ય આપણે જયારે સૂર્ય ગ્રહ પર જઈએ, બરોબર ને, અને આપણે શાસ્ત્રો વાંચીએ, સૂર્ય ગ્રહ પર બી શાસ્ત્રો વિશે બતાવ્યું છે કે સૂર્ય ગ્રહ પર સૂર્યનારાયણ ભગવાન રહે છે, બરોબર. આપણે ભગવાન માતા સૂર્યનારાયણ દેવ રહે છે, બરોબર ને. તો સૂર્યનારાયણ દેવ છે
અને એ પણ છે કે ત્યાં આગળ જે લોકો રહે છે તેના શરીર બધા અગ્નિના બનેલા છે, જેવી રીતે અહીંયા આગળ પંચમહાભૂતોના બનેલા છે, ત્યાં આગળ અગ્નિના બનેલા છે. તો ત્યાં આગળ સૂર્યનારાયણ દેવ રહે છે, જે એ હવે આપણે ત્યાં આગળ જાણ્યા પછી જાણ્યું કે જે સૂર્ય છે એ એકચ્યુઅલી પ્રકાશ બી નથી કે એક ગોળો બી નથી, પણ એક મોટો ગ્રહ છે, અને તેના પર ત્યાં આગળ વસ્તી પણ છે કે સૂર્યના એના અધિષ્ઠાતા દેવ જે સૂર્યનારાયણ રહે છે. તો આપણું જ્ઞાન કેવું છે, જે આપણે બિલકુલ પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ, બરોબર. તો જે આ પ્રકારનું જે અવસ્થા છે એ ભગવાન તરીકે, બરોબર. તો ભગવાન તરીકે આપણે પૂર્ણ પુરુષોત્તમ મુરલી મનોહર શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણને આપણે ભગવાન તરીકે માન્ય છે, અને અર્જુનજી પણ એમને સ્વીકાર કર્યો છે. તો આપણે આવી રીતે ભગવાનના આત્મ સાક્ષાત્કારના 3 સ્ટેજને આપણે પામી છે, બરોબર. તો આને આપણે એક ઉદાહરણ દ્વારા સમજી શકીશું. તો એક જે સાકારવાદી છે એટલે ભગવાનમાં આસ્થા રાખે છે કે નિરાકારવાદી છે. તો 2 ટાઈપના બાળકો જે માતાના ગર્ભમાં છે અને પોતે વાત કરી રહ્યા છે, બરોબર. હું જન્મવાની રાહ જોઈ શકતો નથી અને આપણી માતાને મળવું છે, બરોબર. તો કેમ કે અંદર પેટની અંદર તો પુરાયેલા છે, નથી શ્વાસ લઈ શકે, કેટલી ગુંગળામણ છે, કેટલી તકલીફ છે, બરોબર. એટલું બધું કેટલું અંદર ગંદુ મીન્સ દ્રવ્ય છે, બરોબર, એની અંદર રહેવાનું છે. તો હવે આ જન્મ મારાથી સહન ના થાય. કોણ કેવું છે કે સાકરવાદી જે બાળક છે એવું કે છે કે હવે આપણે અંદર નથી રહેવું અને બહાર નીકળીને આપણે આપણી માતાને મળવું છે. આપણી બી પરિસ્થિતિ એવી છે જ્યારે આવી રીતે ધૂળથી કો એવા ઘરથી આપણે માયાના આવરણથી જ્યારે મીન્સ આવૃત હોય છે, ત્યારે ભગવાન છે એવું આપણે સ્વીકારતા નથી. હવે બીજું શું કહે છે કે તેને જે નિરાકારમાં માને છે, ઓહ તમે અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, આપણે અહીં અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને પછી આપણે મરી જઈએ છીએ. અહીં અહીં બધું જ માણો છો, બરોબર ને. એટલે કે કઈ જ નથી, બીજી બહારની દુનિયા કઈ જ નથી, બરોબર ને. જે કઈ છે બધું આ જ છે, બરોબર ને. એટલે કુવાના પેલા દેડકા જેવી પરિસ્થિતિ, બરોબર. કુવાની અંદર જે દેડકો હોય, બરોબર ને, તો અંદર આવે, બીજો બહારથી દેડકો કોઈ કૂદીને અંદર આવી જાય તો પૂછે કે જગત કેટલું મોટું છે, તો જગત કે ઘણું મોટું છે, બરોબર. તો એવો કે આટલું મોટું, બે હાથ પોળા કરીને ના આટલું મોટું નહીં. પછી કુવાના છેડાથી છેડા પહોંચી જાય, આટલું મોટું છે કે ના એટલું મોટું એની કરતા ઘણું મોટું, બરોબર. તો પછી હશે, હે, કે આવું તો કઈ હોતું હશે ગોળા, કે આટલું તો કોઈ દિવસ, કેમ કે એને જોયું નથી, બરોબર. તો પછી એ સ્વીકારતો નથી. એવી રીતે જે નિરાકારવાદી છે, બરોબર, કે નાસ્તિક છે, એ બતાવે. જે આધ્યાત્મિક બાળક છે એ જે આસ્તિક છે, પણ ના ભાઈ, આપણે આપણી માતા માતા પ્રેમ કરે છે, આ બધાનો અંત હોઈ શકે નહીં, બરોબર ને. હે, બરોબર, કે અહીંનું પૂરું થવાનું એવું નથી. આપણને માતા કરે, ભગવાન આપણને કેટલા પ્રેમ કરે છે, બરોબર. બેટાઓ આવી જાઓ કેટલું વારંવાર અર્જુનજી દ્વારા આપણને વારંવાર કહે છે કે મારી પાસે આવી જાઓ, મારી પાસે આવી જાય, બરોબર. તો આ અને જો આપણે આપણને આપણી માતા પ્રેમ કરે છે, ઓબ્વિયસલી કોઈ બી પોતાના ઘરમાં હોય એને માતા કેટલો એના બાળકોને પ્રેમ, કેટલી કાળજી રાખતી હોય છે, બરોબર. પણ જે જ્ઞાની છે, જે જાણે છે, એ કરી શકે. જેને ભગવાન મીન્સ ભગવાનના ભક્તો પર, ગુરુ પરંપરાના ભક્તો પર વિશ્વાસ કર્યો છે, બરોબર. અને જે પરંપરા ભગવાન સુધી પહોંચે છે, બરોબર. તો એ પરફેક્ટ જ્ઞાન આવે છે, એવી રીતે વિશ્વાસ કરીને એને જાણ્યું છે, તો એ કહી શકે છે. જ્યારે નિરાકારવાદી શું કહે છે, કોણ માં, શું તમે આ માતા જોઈ છે? તું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, કે તને પણ નથી, તે ક્યાં છે મને કહો, બરોબર. તો આપણે ઘણી વાર આપણે નિરાકારવાદી કહેતા કે બતાવો ભગવાન, હે ભગવાન ક્યાં છે, બરોબર, ક્યાં રહે છે, બરોબર, મને બતાવી શકે, હું જોઈ શકતો નથી, બરોબર. અને હવે એના માટે દિવ્ય દ્રષ્ટિ જોઈએ, હવે એના માટે જ્ઞાન ચક્ષુ જોઈએ, બરોબર ને. કે એના માટે જે ભગવાન કહે છે કે મારી ભક્તિ દ્વારા જ મને પામી શકાય, તો ભક્તિ કરેલી હોવી જોઈએ. તરત ઉભો થઈને કે ભગવાન બતાવી દે, બરોબર. હવે ભગવાન કે છે કે જેવી રીતે મને શરણાગત થાય છે એ પ્રમાણે હું એને ફળ આપું છું. તો આ તો કશું જાણતા નથી, બરોબર, નિરાકારવાદી છે. તો આવા આડાવડો પ્રશ્નો પૂછે છે. પછી જે આસ્તિક છે બાળક કે છે આપણે તેનામાં છીએ, તે આપણી આસપાસ છે, બરોબર ને. હવે માં વિશે, ભગવાન વિશે આપણે જોયું, બરોબર, બધું સર્જન ભગવાન માંથી થાય છે, બરોબર. આ બધા જ ગ્રહો છે એ ભગવાન દ્વારા સર્જિત છે અને પાછા ભગવાનમાં સમાઈ જાય છે. તો આપણે એવી રીતે જાણીએ, એવી રીતે આ બાળક પણ છે એની માતાના પેટમાં છે, બરોબર. એ કહે છે કે આપણે એની અંદર છે અને એ આપણી આસપાસ છે, બરોબર. એ કેમ કે ગર્ભ એ માના પેટની અંદર જ છે, તો એવી રીતે હું ક્યાંય કોઈને જોતો નહીં, હું શું તમે, તેથી તાર્કિક રીતે હું સાબિત કરી શકું છું તે અસ્તિત્વમાં નથી, દેખાતું નથી, તો હું કેવી રીતે સ્વીકારું, બરોબર ને. આજે નિરાકારવાદી લોકોની આ પરિસ્થિતિ હોય છે, બરોબર. તો કે હું જે દેખાતું હોય એમાં વિશ્વાસ કરવાનો, બરોબર. પણ જોવા માટે એના માટે યોગ્યતા લેવી પડે, બરોબર. તો એ સ્વીકારવા તૈયાર નથી. પછી જે આસ્તિક બાળક છે કે તું કેવી રીતે વિચારે છે કે આપણે જીવી રહ્યા છીએ,
તને શું લાગે છે આપણા કોણ આપણી સંભાળે છે, આપણી જરૂરિયાતો કોણ પૂરી છે? તો આપણે જે શાસ્ત્રી પૂછે કે કોણ આપણું પોષણ કરે છે, કોણ આપણી સંભાળ રહે છે, બરોબર ને? તને ખબર છે? તો એ શું કહે છે? નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણે આપણો ખોરાક અને પાણી મળે છે અને હું મારી સંભાળ રાખું છું. કૃપા કરીને તારી આંખ ખોલ, બરોબર? તું આંધળો થઈ ગયો છે, આંખો ખોલ તારી, હે ને? કે આ જે મળે છે ને એ આ નાળ દ્વારા પોષણ મળે છે, બરોબર ને? હે પણ નાળને પોષણ ક્યાંથી મળે છે એની ખબર નથી, કે કુદરતી પ્રક્રિયા દ્વારા એટલે બધું ઓટોમેટિક જ છે. જે નિરાકારવાદી હોય છે એ બધું એવું માનતા હોય છે કે બધું ઓટોમેટિક જ ચાલે છે. આ સૂર્યનો પ્રકાશ છે, વરસાદ થાય છે, બધું થાય છે, આ બ્રહ્માંડ મીન્સ આ પૃથ્વીનું સર્જન થાય છે, જીવોનું સર્જન થાય છે, બધું ઓટોમેટિક, બરોબર? પણ એ સ્વીકારતા નથી કે મીન્સ આ બધું સર્જન ભગવાને કર્યું છે. તો આવી પરિસ્થિતિ છે, બરોબર? તો સાકારવાદી છે આ જીવન પછી વધુ પ્રકાશ છે. આપણે પગ સાથે ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લઈશું, આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. જો જેને જ્ઞાન છે, સાકારવાદી કહે છે કે આપણે આ જીવન પછી વધુ પ્રકાશ છે, બરોબર ને? તો એ ભગવાન આપણને કહે છે કે બરોબર, કે જે બ્રહ્માજીએ બ્રહ્માંડ મીન્સ ભગવાનના ધામનું જે વર્ણન કર્યું છે, બરોબર ને? કે ત્યાં આગળ જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી, બરોબર? કે પછી તમારે મીન્સ જે કીધું છે કે ત્યાં સુરભી ગાયો છે, ગમે ત્યારે દૂધ આપે છે, સહસ્ત્ર લક્ષ્મીઓ જે ભગવાનની સેવા કરે છે, બરોબર? ચિંતામણી રત્નોથી બનેલું છે, તો ચિંતા કરવાથી જે વસ્તુ પ્રાપ્ત કરી છે, ત્યાં કલ્પ વૃક્ષો છે, જે બ્રહ્માજી આપણને ખૂબ સરસ રીતે બતાવ્યું છે, બરોબર? તો એ જે સાકરવાદી છે ભગવાન બધા એ જાણે છે, બરોબર? કેમ કે આ લાઈફ ની અંદર તો જોઈ શકે છે, તો બહાર નીકળ્યા પછી પણ એ જ પરિસ્થિતિ છે. તો આ જે બાળક જાણે છે કે બહાર નીકળશું, વિકાસ થશે, બરોબર? મોઢાથી ખાઈશું, બરોબર? અને જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. એટલે આજે હાથ પગ મોઢું બધું વિકસિત થશે અને આપણે બહારની દુનિયાને જોઈ શકશું, અનુભવી શકશું. જ્યારે જે નાસ્તિકવાદી કહે છે, જેને કોઈ દિવસ જ્ઞાન જ નથી મળ્યું, તે શું કહે છે? તે મૂર્ખાઈ ભરેલું છે. ચાલવું છે અને આપણા મોઢાથી જમવું છે, સાથોસાથ પેલું શું છે, તમે અહીં કંઈક નવું શોધી રહ્યા છો, બરોબર ને? તો હવે કુવાના દેડકા જેવું પડે છે, એટલે કે ના કે બરોબર ને, આ કશું છે જ નહીં યાર, આવું બધું ખોટું ખોટું તું બોલે છે, બરોબર ને? તો આમાંથી આપણે કઈ ક્યારે બહાર નીકળવાના નથી, બરોબર ને? અને ક્યારે નીકળી ના શકે, બરોબર? તો જે આવી જે પરિસ્થિતિ હોય છે, હવે ફરી ચાકર મને ખબર નથી કે તને શું કહેવું, બરોબર? ઘણી વાર આ પરિસ્થિતિ આપણને પણ થતી હોય છે. જ્યારે કોઈ અભક્ત હોય, બરોબર ને, આપણી સામે જાણી જોઈને તર્ક વિતર્ક કરતો હોય, બરોબર ને? એને કદાચ એ વિકૃતિનો આનંદ લેતો હોય, તો ત્યારે આપણને વાતના પ્રશ્ન પૂછે, કોઈ દિવસ ભગવાન જોયા છે? કેમ તમે જપમાળા કરો છો, પેલું કરો છો, પેલું કરો છો, બરોબર? હે તો એવી રીતે કહેતો તો આ શું કે છે, ના તું હવે મારી વાત સાંભળ. એટલે પણ છતાં પણ કે આપણે કે ભાઈ બધું જ છે, બરોબર ને? પણ તો એ આપણી વાત માને નહીં. ના કે હું જ સાચો છું, હું જ સાચો છું, એવું કરવાનો પ્રયત્ન કરું છું, કે માયાથી આવૃત હોય છે. પણ જે ભગવાનના ભક્તો હોય છે, એ ભગવાનના દર્શન કરી શકતા હોય છે. હાલની પરિસ્થિતિની અંદર જે વૃંદાવનની અંદર એવા ભક્તો છે, અત્યારે નિત્ય ભગવાનના દર્શન કરે છે, અને ભગવાન દર્શન આપે છે, બરોબર ને? પણ જે ભગવાનની કૃપાથી એવી દ્રષ્ટિ મળતી હોય છે, એનાથી આપણે દર્શન કરી શકતા હોય છે. હરે કૃષ્ણ. બીજો શ્લોક બીજો શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકારોમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પારાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાન પણ અહીંયા આગળ પોતાનો મત જણાવી દીધો કે જે સાકારવાદી છે એ જ શ્રેષ્ઠ છે. તો બાજુનું ચિત્ર આપણે જોઈ શક્યા છે કે બાજુના ચિત્રની અંદર જે પ્રભુ છે ભગવાનને કેટલા સુંદર તૈયાર કરે છે. તો આપણે જોઈ શકીએ કે ઇસ્કોન ટેમ્પલની અંદર આપણે ખૂબ સરસ રીતે ભગવાનને શણગારતા હોય છે. પ્રભુપાદજીએ જે બધાને આદેશ આપ્યો છે, અનેક જીબીસી બનાવેલી છે, એટલે ગવર્નિંગ બોડી કાઉન્સિલિંગ, બરોબર ને? ઇસ્કોનની એક આખું મીન્સ સંસ્થાની અંદર મીન્સ બધું વ્યવસ્થિત આયોજન કરેલું છે, જે પ્રભુપાદજીના આયોજન પ્રમાણે ચાલતું હોય છે. તો પ્રભુપાદજીએ કહેલું છે કે તમારી વિગ્રહ સેવા એ ફર્સ્ટ ક્લાસ કરવાની, બરોબર? ટોપ ક્લાસ, એટલે સૌથી શ્રેષ્ઠ. એટલે એની અંદર કોઈ પણ બાંધછોડ નહીં કરવાની. તમારે ભગવાનને ખૂબ સરસ રીતે શણગારવા, બરોબર ને? તો આપણે ભગવાનના દરેક મંદિરની અંદર જોઈ શકીએ છીએ મંગળા મીન્સ જ્યારે શૃંગાર આરતી થાય છે 7:15 વાગે, એટલે મીન્સ 7:15 7:15 થતી હોય છે, ત્યારે આપણે ભગવાનના દર્શન કરીએ તો અદ્ભુત હોય છે, બરોબર ને? ભગવાન આપણને વાત કરવા માંગતા હોય ને એવું આપણને લાગે, બરોબર? એટલા સરસ વિગ્રહને શણગારે. અને તે વખતે સરસ કહેવાય કે સરસ મીન્સ આરતી હોય છે કે ગોવિંદમ આદિ પુરુષમ તમ અહમ ભજામી, બરોબર ને? તો જે આજે જે સ્તુતિ હોય છે એ શિલા પ્રભુપાદજીને એક ભગવાનના ડિવોટીસ મીન્સ એમના ડિસાઇપલ હોય છે, યમુના દેવીદાસજી માતાજી.
એ એમને રેકોર્ડિંગ કરીને મોકલે છે. ખૂબ સરસ એમ, ખૂબ એટલા સુંદર, એટલા ટોનની અંદર એટલા જબરજસ્ત થાય છે ને, આપણને વારંવાર સાંભળવાનું ગમે. તો શિલા પ્રભુપાદજીને ખૂબ ગમે છે. પછી શિલા પ્રભુપાદજી કહી દે છે કે આપણે ઇસ્કોનના બધા જ આખા વિશ્વના ટેમ્પલની અંદર જ્યારે શૃંગાર આરતી થાય ત્યારે આ જ આરતી ગાવામાં આવે એવું એમને નક્કી કરે છે. અને અત્યારે પણ જ્યારે આપણે સાંભળીએ છીએ એમનો ખૂબ મધુર અવાજ આપણે સાંભળી શકીએ છીએ. તો સાકાર રૂપની અંદર ભજે છે આપણે જોઈ શકીએ છીએ કે સ્ટેજ બાય સ્ટેજ મીન્સ પછી સવારમાં મંગળા આરતી થતી હોય છે, બરોબર. તો 4:30 વાગે પછી તુલસી આરતી, શૃંગાર આરતી, પછી ભાગવતમ, બરોબર. પછી એટલે મીન્સ 8 વાગ્યા સુધી મીન્સ ફિક્સ પ્રોગ્રામ હોય છે, બરોબર. પછી સાંજની પણ આરતી ફિક્સ હોય છે, ફિક્સ સમય. તો આખા વિશ્વના જે બધા જ સેન્ટરો અને બધા જ મંદિરોની અંદર આવી રીતે ભગવાનનો સેવા ભાવ થતો હોય છે. એટલે સાકાર રૂપની અંદર આવી રીતે ભગવાનને ભજતા હોય. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત? હરે કૃષ્ણ, કોઈ બતાવી શકે છે મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજામાં શું ડિફરન્સ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભાવના માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હા માતાજી. હા માતાજી. હા માતાજી, અવાજ તમારો બરાબર નહીં આવતો. હરે કૃષ્ણ. સારું, વાંધો નહીં માતાજી. હરે કૃષ્ણ. કદાચ સ્પીકરનો પ્રોબ્લેમ હતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હા પ્રભુ. માતાજી, બતાવો. હા, મૂર્તિ પૂજા એ છે કે રેલી આપણે વર્ષમાં એકાદ દિવસ એવી રીતે પૂજા કરી શકીએ જ્યાં કોઈ નિયમો નથી હોતા, કે રેગ્યુલારિટીઝ નથી હોતી. અને વિગ્રહ પૂજામાં ભગવાન વિગ્રહમાં સાક્ષાત બિરાજે છે. તો આપણે મતલબ મોર્નિંગના મંગલા આરતી, ભોગ, પ્રસાદ, મતલબ પૂરું એઝ ઇફ કે ભગવાન છે જ મૂર્તિમાં, એટલે એવી રીતે આપણે રાશિ પ્રોગેટ કરે છે ભગવાન આપણી સાથે. ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો ભગવાન ચોથા શ્લોકની અંદર કહે છે, પરંતુ જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં જે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તો નિર્વિશેષવાદી જે લોકો છે, બરોબર, જે નિરાકારવાદી, એ પણ ભગવાનને પામી શકે છે. પણ કેટલું અઘરું છે, બરોબર ને? કે ઇન્દ્રિયોને સંયમિત કરવાની છે, બરોબર, કે ઇન્દ્રિયને સંયમિત કરે છે, બરોબર. તો હવે આપણે વિચારીએ છીએ કે આપણે સિમ્પલ વસ્તુ છે કે કોઈ બી જીભને પણ કંટ્રોલ કરવી છે, બહુ અઘરી છે. આંખોને કંટ્રોલ કરવી બહુ અઘરી છે. હવે આ તો તરત બધું છોડીને ગુફાની અંદર જતા હોય છે, બરોબર. તો કેવી રીતે, બરોબર? અને ધ્યાન પણ કેવી રીતે ધરવું? ધ્યાન તો નિરાકારનું ધરવું. નિરાકારનું કેવી રીતે, કેટલા સુધી આપણે ધ્યાન કરી શકીએ, બરોબર ને? તો એ ખૂબ જ અઘરું છે. પછી અવ્યક્તની પૂજા કરવાની, બરોબર. અવ્યક્ત જે દેખાતું જ નથી, બરોબર, એની પૂજા કરવાની, બરોબર. કેવી રીતે આપણે કરી શકીએ? એ તો શક્ય જ નથી ને. આપણે કેવી રીતે, કોઈ દેખાતું જ નથી તેને પૂજા કેવી રીતે કરીએ? આપણું ધ્યાન કેવી રીતે લગાવી શકીએ? પછી ઇન્દ્રિય અનુભૂતિ પર છે, જે ભૌતિક ઇન્દ્રિયો જે એની છે એનાથી અનુભૂતિથી એ પર છે, બરોબર ને? પછી અચિંત્ય છે, આપણે જયારે ભગવાનને કેવું આપણે સરસ રીતે ગમે ત્યારે મંગળા આરતી કરી, મીન્સ શૃંગાર આરતી કરી, ત્યારે ભગવાનનો આપણે એકવાર મીન્સ વિગ્રહની દર્શન કરતા હોય ત્યારે આપણને સાંજ સુધી, આપણને બીજે દિવસ પણ યાદ રહેતું હોય છે, બરોબર. તો આ તો કઈ જ નથી, નિરાકાર છે. તો કેવી રીતે આપણે ચિંતા કરી શકીએ, બરોબર? અચળ સ્થિર છે. તો આ પરિસ્થિતિ બહુ વિપરીત છે, બરોબર ને? વિપરીત છે, બરોબર. તો ઘણી વાર કેવું છે, આ લોકો આવી રીતે કરતા હોય છે ને, તો આપણે જોઈએ છે કે ઘણી વાર આમની પડતી થઈ જાય, બરોબર ને? તો પડી જાય છે, બરોબર. કેમ કે ઇન્દ્રિય સંયમિત હોતી નથી, બરોબર ને? મજા કરેલી હોય, પછી કંઈક બહારની દુનિયા અંદર કંઈક ચહલ પહલતું હોય, એટલે તરત જ એમનું ધ્યાન ભંગ થઈ જાય અને પછી છૂટી જાય. એ આપણે જોઈ શકીએ કે જયારે વિશ્વામિત્ર દ્વારા જે મેનકા દ્વારા મોહિત કરવામાં આવે છે, ત્યારે કેટલા વર્ષોનું એમને તપ કરેલું હોય છે, બરોબર. 20,000 10,000 વર્ષ જેવું, એના કરતા પણ વધારે. તો પણ છતાં પણ એમનો મોહ ભંગ થઈ જાય છે. સોભરી મુનિની વાત કરીએ તો સમુદ્રની અંદર જઈ 1,00,000 વર્ષ સુધી તપ કરે છે, બરોબર. અને જે માછલી, બે માછલીઓ દ્વારા સંયોગ દ્વારા જુએ છે, ત્યારે એમની ઈચ્છા પ્રગટ થઈ જાય છે. તો આ પરિસ્થિતિ છે, બરોબર. તો પામે તો છે, બરોબર, પણ એ ખૂબ જ હાર્ડ છે, બરોબર. તો એ અશક્ય જેવું છે, બરોબર, પણ લોકો પ્રયત્ન કરતા હોય. પછી જે મનુષ્યના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વેશ પાસા પ્રત્યે આસક્ત હોય છે, તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ હોય છે, બરોબર. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે, બરોબર ને? દેહધારીઓ માટે, બરોબર ને? એટલે આપણે દેહધારી છે, કળિયુગની પરિસ્થિતિ શું છે, બરોબર ને? તો આપણે બધાને આયુષ્ય ઓછું છે, બધું મીન્સ વસ્તુઓ શુદ્ધ નથી, બરોબર ને? અને મીન્સ આપણે જે
આપણને આચાર્યોએ બતાવેલું છે કે સતયુગની અંદર ધ્યાન ધરવાનું છે, દ્વાપર યુગની અંદર યજ્ઞો કરવામાં, ત્રેતા યુગની અંદર યજ્ઞો કરવાના છે, દ્વાપર યુગની અંદર ભગવાનના મંદિરે જઈને વિગ્રહ કરવાના છે, પૂજા કરવાની છે, અને કળિયુગની અંદર આપણને શું કીધું છે કે હરિનામ જપવાનું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આપણને એ બતાવેલું છે, બરોબર. અને ભગવાન પોતે અહીંયા આગળ કે છે, બરોબર ને, કે આ જે આ માર્ગ છે, જે નિર્વિશેષ આ નિરાકારનો માર્ગ છે, બહુ અઘરો છે, બરોબર. અને દેહધારી માટે પોસિબલ નથી. આપણું વસ્તુ આવી છે અને એની અંદર પેલે કરવાનું છે, કેવી રીતે શક્ય બને, બરોબર ને. તો આ જે માર્ગ છે એ આપણા માટે સારો નથી. એટલે આપણને જે આચાર્ય બતાવ્યું છે એ માર્ગ પર ચાલવું જોઈએ. હવે અહીંયા આગળથી ભક્તિને આપણને ભગવાન બતાવશે આપણને વ્યવસ્થિત ભક્તિ કેવી રીતે કરવી, કેવી રીતે આગળ ભક્તિનું અનન્ય ભક્તિમાં આવવું. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનાર. અહીંયા આગળ આપણે સાગરની અંદર જોઈ શકીએ જે પ્રભુજી છે, બરોબર. તો ભગવાન કહે છે કે ભગવાન ચોક્કસ આવે છે, બરોબર. ભગવાન ક્યારેય એમના દૂતોને નથી મોકલતા કે એમના ભક્તોને કે ભગવાન ખુદ પોતે જ આવે છે. ચિત્રની અંદર જોઈ શકે છે ભગવાન કેવા ગરુડ મહારાજ પર આરૂઢ થઈને ભક્તને લેવા માટે આવ્યા છે. તો બધા જ કર્મો જે અર્પિત કરેલા છે, બરોબર ને, એ મીન્સ સંન્યાસી તરીકે મીન્સ બધું જ અને નિત્ય ભગવાનનું સ્મરણ કરે છે, બરોબર. તે ચોક્કસ આ જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર, એટલે તત્કાળ ઉદ્ધાર થાય. એટલે મીન્સ જયારે મૃત્યુ પછી જયારે એ ભગવાનને યાદ કરતો હોય છે, બરોબર, કે અંતકાલે ચ મામેવ સ્મરણિતા કલેવરમ ય પ્રયાતિ મદભાવમ નાતિ યાતિ નાસ્ત્ર છે સંચય, બરોબર ને, કે જે મૃત્યુ સમયે મારા ભાવને જયારે મને યાદ કરતો હોય છે ત્યારે ચોક્કસ એ મારી પ્રકૃતિને પામે છે, એમાં કઈ શંકા નથી. ભગવાન પોતે કહે છે કે 8.5 તો ભક્તિની સીડી એટલે ભક્તિ આપણને સ્ટેપ બાય સ્ટેપ આપણે કેવી રીતે જાણી શકીએ. તો ટોપ ક્લાસ જે ભક્તિ છે અનન્ય ભક્તિ છે. અનન્ય એટલે ન અન્ય, બરોબર ને, કોઈ જ નહીં. ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ સિવાય કોઈ જ નહીં, બરોબર. એકમાં જ ધ્યાન ધરવું. સાધના ભક્તિ એટલે આપણે જે વિધિ વિધાનોનું આપણે પાલન કરીએ છીએ. કેવી રીતે? આપણે જે રીતે ઈસ્કોનની અંદર સવારે 4 વાગે મંગળા આરતી, 4:30 મંગળા આરતી હોય છે, પછી તુલસી આરતી હોય છે, પછી 5 થી 7 જપમાળા થતી હોય છે, 5:15 શુંભાર આરતી હોય છે, 8 વાગે ભાગવતમ હોય છે, તો પછી સાંજે ગોર આરતી હોય છે, પછી કીર્તન હોય છે, બરોબર. તો એ સ્ટેપ બાય સ્ટેપ જે વિધિ કરવામાં આવે છે એને સાધના ભક્તિ કહેવામાં આવે છે, બરોબર. પછી નિષ્કામ કર્મયોગ એટલે આપણે જાણીએ કે જે કોઈ પણ ફળની ઈચ્છા વગર કર્મ કરવું એને નિષ્કામ કર્મયોગ છે. પછી 4 તો સકામ કર્મયોગ, આપણે આ પાછળના જે સકામ કર્મ એટલે ફળની ઈચ્છાથી જે કર્મ કરવામાં આવે એ સકામ કર્મ. 5મું તો ધ્યાન યોગ, બરોબર. અને 6ઠું એ જ્ઞાન યોગ. હવે આપણે એમ વિચારતા હશે કે બહુ શ્લોકોનો અભ્યાસ કરે છે, શ્લોકો સારી રીતે બોલી શકે છે, યાદ કરી શકે છે, બધું પેલે કરી શકે છે, એ સૌથી બુદ્ધિશાળી છે, સૌથી ભગવાનને પ્રિય ભક્ત છે. તો આપણો અહીંયા આગળ ભગવાન ડાઉટ ક્લિયર કરે છે કે જે તો છેલ્લા સ્ટેજ પર રાખ્યો છે જ્ઞાન યોગી તરીકે છેલ્લા સ્ટેજ પર છે, બરોબર. પછી એના કરતા ભગવાન કહે છે કે ધ્યાન યોગ સારો છે, બરોબર, કે જે જ્ઞાન યોગ કરતા ભગવાનનું જે સ્મરણ કરતા હોય, ચિંતન કરતા હોય, એ એનાથી શ્રેષ્ઠ છે. અને ધ્યાન યોગ કરતા બી શ્રેષ્ઠ શું છે? સકામ કર્મયોગ, બરોબર, કે ફળની આસક્તિ નહીં રાખવાની, ફળની, બરોબર. કર્મ તો કરવાનું, બરોબર, પોતાના માટે કે ગમે તે, પણ ફળની આસક્તિ નહીં રાખવાની, નિરાશ થવાનું. તો એ ટાઈપનો યોગ. પછી નિષ્કામ કર્મયોગ, બરોબર, કે કોઈ પણ ફળની ઈચ્છા જ નહીં કરવી, બરોબર. એની ઈચ્છા વગર કર્મ કરવું. સાધના ભક્તિ જે આપણે સ્ટેજ જાય છે. પછી અનન્ય ભક્તિ, ન અન્ય. તો જે અનન્ય ભક્તિ એ ટોપ મોસ્ટ ભક્તિ છે. તો આપણે આવી રીતે જ્ઞાન મેળવીને પછી ધ્યાન ધરીને પછી સકામ કર્મ, નિષ્કામ કર્મ, આપણે સ્ટેજ બાય સ્ટેજ આપણે આવી રીતે અનન્ય ભક્તિ સુધી આપણે પહોંચી શકીએ છીએ. હવે 8મા અધ્યાયથી આપણને ભક્તિના સ્ટેજ બતાવશે, બરોબર. તો આપણે જાણી લેવું જોઈએ. અને ભક્તોએ પણ 8મો અધ્યાય છે તો આપણને અનન્ય ભક્તિ સમજાવે છે, એવી રીતે માર્કિંગ પણ કરી રાખવું અને ખરેખર ખૂબ જાણવું જરૂરી છે. ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારા ભગવાન કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કરે, મારામાં તારી સમગ્ર બુદ્ધિને પરોવી. એ રીતે તું સાદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. શા માટે તારા ચિત્તને સ્થિર કરી દે એટલે આપણે શું કરીએ છીએ? આપણે માળા કરીએ છીએ ને સવારમાં, શું કરીએ છીએ? આપણા મનને ભગવાનના નામની અંદર, કે
ભગવાનના રૂપ, ગુણ, લીલા, નામ બધું એક જ છે, બરોબર ને? ભૌતિક વ્યક્તિ માટે એનું નામ અલગ હોય, એનું કર્મ અલગ, બધું જ અલગ હોય. પણ ભગવાન માટે તો બધું એક જ છે. અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી. એટલે આપણે અભ્યાસ કરીએ છીએ, અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, ભગવદ ગીતાનો અભ્યાસ કરી રહ્યા છે, ભાગવતમનો અભ્યાસ કરીએ છીએ. એવી રીતે આપણે બુદ્ધિને પણ ભગવાનની અંદર, એટલે ભગવાનના ગુણગાન ગાવાની અંદર, અ, અ, ભગવાન વિશે સાંભળવાની અંદર પરોવી દે. પછી એ રીતે તું મારામાં નિવાસ કરીશ, બરોબર? એવી રીતે ભગવાન કે તું મારામાં આવીશ, બરોબર? નિસંદેહ, બરોબર? એમાં સંદેહ નથી. એટલે કે તું મારા ધામને પામીશ. તો આપણે અહીંયા આગળ ચિત્રની અંદર જોઈ શકીએ છીએ કે કેવા છે જે ગોપ બાળો છે, કેવા ભગવાન જોડે બેઠા છે અને અ, અ, પ્રસાદ લઈ રહ્યા છે, એમની સાથે મસ્તી કરી રહ્યા છે. તો ભગવાનનું ધામ એવું છે કે ત્યાં આગળ ભગવાન પણ એવી રીતે જે રીતે તમે ઈચ્છાઓ કરેલી છે એ પ્રમાણે ત્યાં આગળ એમના ધામની અંદર આવી રીતે શરીર આપતા હોય છે અને ભક્તો જે એનો આનંદ લેતા હોય. પછી 9મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું તારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર ન કરી શકે તો ભક્તિ યોગના વિવિધ વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર, બરોબર? તો જો તારાથી સતત ચિત્ત, એટલે મેં સતત ધ્યાન ના ધરી શકે, બરોબર ને? કે સતત ધ્યાન ધરવું, બરોબર? તો એ શક્ય ના લાગે. તો વિધિ વિધાનોનું પાલન કર. વિધિ વિધાનોનું પાલન કર એટલે આપણે જોઈએ છે કે જે આ બાજુમાં બતાવી છે, બરોબર? જે ઇસ્કોનના ટીઓટીસ હોય છે એ તમારે 4 માળા કરવાની છે. પછી જે વિધિ વિધાનો જે ગુરુ પરંપરા દ્વારા, હવે તું ભક્તિ યોગના વિધિ વિધાનો એટલે કોના વિધિ વિધાનો? તો આપણે જોઈ શકીએ કે જે આપણને આચાર્ય પરંપરાની અંદર આપણને બતાવવામાં આવ્યા છે વિધિ વિધાનો, કે ભગવાનની ભક્તિ આવી રીતે કરવી, આવી રીતે કરવી. કેમ કે ભગવાનના સંકલન કરતા, વેદોના સંકલન કરતા ભગવાન કે જાણતા બી છે, બરોબર? અને ભગવાનનો જાણવા યોગ્ય, વેદોની અંદર જાણવા યોગ્ય પણ ભગવાન જ છે, બરોબર? તો વેદો દ્વારા અને બધા શાસ્ત્રો દ્વારા આપણને જે ગુરુ પરંપરાની અંદર જ્ઞાન મળ્યું છે કે ભગવાનની ભક્તિ કેવી રીતે કરી, બરોબર? તો આપણે જે રોજ 16 માળા કરતા હોય છે, 16 માળા ના કરતા તો 1 માળા કરીએ, બરોબર? શરૂઆત કરીએ, બરોબર? તો ધીમે ધીમે કરીએ. પણ એમાં બી ફાયદો છે, ભગવાને બતાવ્યું છે કે જે થોડો ઘણો 5% ભક્તિ કરેલી હોય છે, બરોબર? તો એના માટે બી સારું છે કે એ ઉચ્ચ લોકોની અંદર જાય છે અને સુખ ભોગવે છે અને ફરી પાછા રિટર્ન આવે છે ત્યારે સદાચારી લોકોને ત્યાં આવે છે, બરોબર? પછી જે ધર્મને ત્યાં આગળ આવે છે એટલે પાછી ભક્તિ કન્ટિન્યુઅસ કરે છે કે થોડી ઘણી ભક્તિ કરેલી, 1 માળા કરેલી, 5 માળા કરતા હોય તો, બરોબર? તો ફરીથી ભક્તિ છે એ 6 માળાથી જ શરૂ થશે. તો હંમેશા ભક્તિની અંદર એવું છે કે આપણું પ્લસ જ થતું હોય છે, બરોબર? કે ભક્તિની અંદર ક્યારેય એન્ડ થતો નથી. પણ જ્યારે આપણી ડિગ્રીની વિચારીએ તો ડિગ્રી આપણે ડોક્ટરની ડિગ્રી લીધું, તો ફરી જન્મ લેશે તો ફરીથી આપણે ડોક્ટરની ડિગ્રી લેવી પડશે. પણ ભક્તિની અંદર એવું નથી. કેમ કે એ વસ્તુ પણ આપણે જોડી શકીએ કે ઘણા બધા નાના બાળકો હોય છે, કેવી રીતે ભગવાનની ભક્તિની અંદર તરત જ આવી જાય. તો નાનપણથી જ ભગવાનની ખૂબ સરસ એવી માળા કરતા હોય છે અને ભગવાનના ગુણગાન ગાતા હોય છે. તો એ ભગવાનની કૃપા છે. તો તું ચિત્તને ના પરવી શકે તો મારે જે વિધિ વિધાનો જે આચાર્યોએ બતાવ્યા છે એનું પાલન કર. કે આ મંગળા આરતી કરવી, પછી તુલસી આરતી કરવી, જપ કરવા, પછી ભાગવતમનું શ્રવણ કરવું, ભગવદ ગીતાનું શ્રવણ કરવું, બરોબર? કે 4 નિયમોનું પાલન કરવું, બરોબર? કે જે માંસ નહીં ખાવું, પછી વ્યસન નહીં કરવું, વ્યભિચાર ના કરવો, બરોબર? અને જુગાર ના રમવો. તો આ જે ગુણો છે એ એક શાસ્ત્રોની અંદર બતાવવામાં આવ્યું છે, જે ભાગવતમની અંદર, કે આ જે 4 પ્રકારના જે વસ્તુઓ છે, બરોબર? એની અંદર કળિયુગ વાસ કરે છે અને એનો પ્રભાવ જે એ લોકો જે આની અંદર આસક્ત હોય એની પર કળિયુગનો પ્રભાવ પડે છે અને એવી રીતે એ દુઃખી થતા હોય છે. તો નોર્મલી રીતે જો આ નિયમોનું પાલન કરીએ તો કળિયુગ પ્રભાવ કરતો નથી. અને સિમ્પલી આ પ્રેક્ટિકલ છે, બરોબર? અમારા જીવનની અંદર પણ અમે કહીએ છીએ કે આ જે વસ્તુનો અમે નિયમ પાડ્યા પછી અમારે બિલકુલ અમે ખૂબ સરસ રીતે અનુભવી શકીએ છીએ. તો દરેકે આવી રીતે પ્રયત્ન કરવા જોઈએ કે આપણે જો ચિત્ત ના કરી શકો તો વિધિ વિધાનોનું પાલન કરવું જોઈએ. પછી આગળ કહે છે ભગવાન એટલા બધા દયાળુ છે કે આપણને તું આ ના કરે તો આ કર, આ ના કરે તો આ કર, આ કર, આ ના કરે તો આ કર, આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે, બરોબર? પણ જેટલું આપણે શરણાગતિ પૂર્વક આપણે ભગવાનને સાંભળીશું એટલું જ આપણને ખૂબ એવું સરસ જ્ઞાન મળશે. હવે આગળના શ્લોકની અંદર ભગવાન કહે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ, બરોબર? તો તારાથી વિધિ વિધાનોને એટલે આ બધું ના થાય તો મારા માટે કર્મ કર, બરોબર ને? તો અહીંયા આગળ બાજુમાં ચિત્રની અંદર જોઈએ છે કે જે એક વ્યક્તિ છે એ ભગવાનના મંદિરના જે પિલર છે એ બનાવી રહ્યા છે, બરોબર? તો ઘણા આપણે જોતા હોય છે મંદિરની અંદર અમુક વ્યક્તિઓ આવતા હોય છે તો ભક્તિ નથી કરી શકતા, પણ એમને ખબર હોય છે કે ભગવાનની સેવા કરવાથી કઈ ને કઈ લાભ થતો હોય છે. તો એ પોતે
કહેતા હશે કે હું કોઈ પણ ચાર્જ નહીં લઉં, કોઈ ઇલેક્ટ્રિશિયન હોય, કોઈ વાયરિંગ આવડતું હોય, કોઈને પેન્ટિંગ આવડતું હોય, તો હું સેવા આપીશ, બરોબર, પણ મારે કોઈ ચાર્જ નથી લેવો. એવી રીતે સેવા કરતા હોય છે. પછી સેવા કરવા આવે છે ત્યારે બીજા ભક્તોને જોવે છે, તો બીજા ભક્તો તો મર્સિડીઝ લઈને આવે છે અને ઘણું બધું લઈને આવે છે, જોવે છે, ઓહો, પણ ત્યાં આવીને શું કરે છે? ભગવાનની ભક્તિ કરે છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ. માળા કરતા હોય છે. માળા કરતા હોય છે. જાણવાની ઈચ્છા થાય છે કે આટલું બધું નોકરી કરે છે, ધંધો કરે છે, એમની વિશે જાણે, પણ છતાં બી ભગવાનની ભક્તિ કરે છે. તો પોતે આવીને જોશે એટલે કે ખૂબ સરસ ભક્તિ કરે છે. તો આપણે પણ કરવી જોઈએ કે કેવી રીતે ભક્તિ થાય, કેવી રીતે માળા થાય, કેવી રીતે ધ્યાન કરાય, અને ભક્તોને પણ મજા આવે. આવું બધું બતાવવાની કેમ મજા આવે? કે એ ખૂબ જ આનંદનો વિષય છે. જ્યારે એની અંદર આપણે આ અનુભવવાની વસ્તુ છે, ખૂબ જ આનંદ આવે, બરોબર. તો ભક્તો એવી રીતે બતાવતા હોય છે, અને પછી આ ધીમે ધીમે જે વ્યક્તિ છે એ ભગવાનની ભક્તિની અંદર સ્ટેપ બાય સ્ટેપ આગળ વધે છે, અને છેક અનન્ય ભક્તિ સુધી પહોંચે છે. તો ભગવાનની પૂર્ણ અવસ્થાને પછી એ પ્રાપ્ત કરી શકે છે. એટલે એકવાર જોડાશે ને, ગમે તેમ એકવાર જોડાશે, શરૂઆત કરશે ને, એટલે કૃષ્ણ એવા છે ને, કૃષ્ણનો અર્થ જ છે કે આકર્ષક કરવું, બરોબર. તો ભગવાન આપણને ખેંચી જ લેશે, બરોબર. અને ખેંચ્યા પછી કેવું છે, પેલું અંડરવર્લ્ડ ની અંદર એમ કહેવામાં આવે છે કે યહાં आप अपनी मर्जी से आ सकते लेकिन अपनी मर्जी से जा सकते નહીં. તો ભગવાન આપણને કેવું છે, એવી રીતે આપણને ચોક્કસ પકડી રાખે છે, અને આપણને ક્યારેય જવા ના દે. અને આપણે કદાચ જતા રહ્યા તો ભગવાન વારંવાર આપણને યાદ કરશે. ફરીવાર કેટલા બધા ડિવોટી છે એવું કરતા હોય છે, ઘણી વાર માયાના પ્રભાવ આવી જાય છે ત્યારે જતા રહે છે, પણ પાછા આવી જાય છે, બરોબર. અને ખૂબ સરસ, ખરેખર ભગવાનની ભક્તિમાં ખૂબ મજા છે. હરે કૃષ્ણ. હવે ભગવાન આગળ કહે છે 11મો શ્લોક. પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું સર્વ કર્મના ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર, બરોબર. એટલે કે જો તું આવી રીતે કોઈ ઈચ્છા વગર કર્મ કરી ના શકતો હોય તો તું સકામ કર્મ કર, બરોબર ને, અને ફળની ઈચ્છા ના કરી, બરોબર ને. ફળની ફળની ઈચ્છા. હરે કૃષ્ણ. માતાજી, મારો અવાજ આવે છે બરાબર? હરે કૃષ્ણ. શ્રી કૃષ્ણ. હા પ્રભુજી. હા, બરાબર છે. ઓકે ઓકે. તો જે કર્મના ફળો છે, બરોબર, કર્મના ફળનો ત્યાગ કર. કર્મના ફળનો ત્યાગ કરો એટલે જે તું કમાય છે કર્મ છે એ જે કરી રહ્યો છે, બરોબર, જે ફળ આવે છે તારી જોડે, એ મીન્સ ફળની આસક્તિ વગર, એટલે ફળની અંદર આસક્ત થયા વગર જે ફળોનો ત્યાગ કર. ફળોનો ત્યાગ કરવો એટલે કેવું છે કે જે આપણી જોડે ધન આવે કે જે વસ્તુ આવે એ ભગવાનને સમર્પિત કરી છે. અહીંયા આગળ આપણે જોઈ શકીએ કે જે અત્યારે ભક્તો છે, બરોબર, કે જન્માષ્ટમી ઉજવી રહ્યા છે, તો ઘણી વાર આપણે જોઈએ છે ભક્તો જે બધા મીન્સ પોતાનું ધન છે, બરોબર, તો ભગવાનના ઉત્સવોની અંદર લગાવતા હોય છે, ભગવાનના પ્રસાદ માટે લગાવતા હોય છે. તો આવા જે રીતે પોતાનો કર્મનો ફળનો ત્યાગ કરે છે, એટલે કે પોતાની ઇન્દ્રિયોની માટે નથી પણ ભગવાનની ભક્તિ માટે જે વાપરતા હોય છે, બરોબર. તો આવી રીતે ભગવાન જો નિષ્કામ કર્મ ના કરી શકે તો સકામ કર્મ દ્વારા કેવી રીતે આત્મસ્થિત થવાય એ રીતે આપણને ભગવાન બતાવે છે, બરોબર. પછી આગળના શ્લોકમાં ભગવાન કહે છે કે જો તું આ પ્રક્રિયા અપનાવી ન શકે તો જ્ઞાનોપાર્જનમાં પરવાઈ જાય. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે છે, બરોબર ને. તો મનની શાંતિ માટે મીન્સ આ જરૂરી છે કે સિમ્પલ વસ્તુ છે કે જયારે જ્ઞાન આવે છે, બરોબર ને, જ્ઞાન આવે છે અને જ્ઞાન આવવાથી પછી ધ્યાન કરે છે, ધ્યાનથી પછી મીન્સ બધું જાણી શકે કે ભગવાન માટે ખરેખર કર્મ કરવું જોઈએ, પછી નિષ્કામ કર્મ, એટલે સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે બી એકવાર આવે ને તો આપણે શું અત્યારે કરીએ, અત્યારે જ્ઞાનોપાર્જન કરી રહ્યા છે, બરોબર. તો સ્ટેજ બાય સ્ટેજ પછી આપણને આસક્તિ થશે કે ભગવાનના ગુણો વિશે જાણીશું. તો આવી રીતે પણ સ્ટેજ બાય સ્ટેજ મનુષ્ય આગળ વધી શકે છે, બરોબર. પણ આપણે જોઈ શકીએ છીએ, બરોબર, કે આપણે જે ઇસ્કોન જે છે, બરોબર ને, તો આપણને મીન્સ હંમેશા આપણને યાત્રા કેવી રીતે કરાવે છે, આપણે પ્લેનમાં હોય એવી રીતે યાત્રા કરાવે છે. ડાયરેક્ટ ઇસ્કોન ભક્તિ યોગ પર ચાલે છે, બરોબર ને. તો સીધા ભક્તિ યોગની અંદર જે સ્ટેપ બાય સ્ટેપ આપણે વધીએ, પણ ભક્તિ યોગની અંદર લાવે છે, બરોબર. ભક્તિ યોગની અંદર આપણે જોઈ શકીએ કે જો આ જે નિરાકાર પાસું છે, મીન્સ જે બધું માનતા હોય, બરોબર ને, એની અંદર કેટલી તકલીફ છે, બરોબર. તો આપણે જયારે દાખલા તરીકે સિમ્પલ રીતે કે વૃંદાવન જવું છે, બરોબર, હવે સંન્યાસી હોય કે હું તો બધો ત્યાગ કર્યો છે આ વસ્તુનો, બેસવાનો નહીં એમ તેમ, બરોબર ને. પણ જયારે સાકારવાદી મનુષ્ય હોય તો આરામથી ગાડીમાં બેસીને જતો રહે, અને જયારે નિરાકારવાદી તો ચાલતો ચાલતો ક્યારે પહોંચી શકે, બરોબર ને. તો એ પરિસ્થિતિ છે. તો અહીંયા આગળ પણ એ કેવું છે કે કોઈ પણ રીતે આવી રીતે ધીમે રહીને એકવાર આ વસ્તુની અંદર આપણે મીન્સ કોઈ પણ એવી ભગવાનની સેવાની અંદર લાગવું કે જ્ઞાન મેળવવું, પછી ધ્યાન કરવું, અને ધ્યાન પછી કર્મફળનો ત્યાગ કરવો, અને પછી નિષ્કામ કર્મ, પછી મીન્સ
સાધના ભક્તિ અને પછી અનન્ય ભક્તિ, એટલે આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ એ આગળ વધશે. અને ભગવાન અવશ્ય ખૂબ સરસ એવી કૃપા કરે છે. ઇનિશિયલ કળિયુગની અંદર બધાનું આ સ્ટેજ હોય છે, પણ ધીમે ધીમે પ્રોગ્રેસ કરતા કરતા એ આગળ વધતા હોય. પણ આપણને જે આચાર્ય આપણને જે મીન્સ આપણને જ્ઞાન આપ્યું છે, આપણે એમને ફોલો કરવા જોઈએ, તો આપણે સરસ રીતે આ જ્ઞાનને સમજી શકીએ. જેથી થવું, જે મનુષ્ય કોઈનો દેશ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે, જે પોતાને સ્વામી માનતો નથી તથા મિથ્યા અહંકારથી રહે છે, જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે તથા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય હોય છે. જો ભક્તોના અહીં આગળ કેવા ભક્તો કેવા હોય છે એના ગુણ બતાવ્યા હોય છે, બરોબર ને. તો આ સનાતન ગોસ્વામી છે, તો એમના વિશે જો જાણીએ તો સનાતન ગોસ્વામી એ જડ ગોસ્વામીઓમાંથી એક છે, બરોબર. તો એ કામ્યાવનની અંદર રહેતા હોય છે, બરોબર. તો ત્યાં આગળ ભગવાનનું ધ્યાન ધરતા હોય તો મચ્છર ખૂબ જ હેરાન કરતા હોય છે. તો કે ચાલો ને હવે કંઈકથી બીજી જગ્યાએ જતા રહીએ, બરોબર ને. પણ કામ્યાવનની અંદર જે ત્યાં ટેમ્પલ બી હોય છે શિવજીનું, બરોબર. શિવજી પણ પ્રસન્ન થાય છે અને કહે છે કે ના જશો, અહીંયા આગળ રહીને જપ કરો ને, કે વૈષ્ણવ અથા સંભુ, બરોબર. ભગવાન શિવ પણ ભગવાન શિવ પણ વૈષ્ણવ છે, બરોબર. કેમ કે એમનું જે સર્જનજી પણ બ્રહ્માજી દ્વારા થાય છે, બરોબર. હવે બ્રહ્માજીનું મીન્સ હરે કૃષ્ણ. હા, તો બ્રહ્માજીનું મીન્સ જ્યારે 1 વર્ષનો એક દિવસ પૂરો થાય ત્યારે બધા ગર્ભોદક વિષ્ણુની અંદર સમાઈ જાય છે, અને ફરી પાછો મોટો મહાપ્રલય થાય ત્યારે બધા જ આખા બ્રહ્માંડોથી મહાવિષ્ણુની અંદર સમાય. પણ જ્યારે આપણે જોઈએ છે કે ગોલોકના ચાર્ટની અંદર જોયું કે ભગવાન શિવનો જે સદાશિવ લોક છે, મહાકાલ લોક છે, એ વૈકુંઠ જગતની સહેજ જ નીચે આવેલો છે, એટલે એનો પણ નાશ થતો નથી, એટલે એ શાશ્વત છે ભગવાન શિવ, બરોબર. તો એ ભગવાન શિવ સનાતન ગોસ્વામીને કહે છે કે ના, તમે અહીંયા આગળ રહો. તો અને પછી એવી કૃપા કરે છે કે ત્યાંથી મચ્છરો પણ જતા રહે છે, તો ભગવાનનું એ નિત્ય ભજન કરી શકે છે. બીજો પણ એવો ખૂબ સરસ પ્રસંગ છે કે એકવાર ફરીવાર ભગવાન શિવ જ્યારે એમના મીન્સ કોઈ ભક્ત પર પ્રસન્ન થઈ જાય છે, ત્યારે એ ભક્તને કહે છે, ભક્ત ભગવાન જોડે માગે છે કે સૌથી મીન્સ સૌથી કિંમતી વસ્તુ હોય ને, કે સૌથી શ્રેષ્ઠ વસ્તુ હોય એ મને આપો, બરોબર ને. જે સૌથી શ્રેષ્ઠ હોય એ વસ્તુ આપો, બરોબર. તો ભગવાન શિવ કહે છે કે બધી વસ્તુઓ તો હું ઘણી બધી આપું છું, પણ એમ કરો ને તમે કે એક આપણા ભક્ત છે, બરોબર, કે એમની પાસે જાઓ, કે સનાતન ગોસ્વામી કરીને ભક્ત છે, અને તેમની પાસે જાઓ અને એમની જોડે તમે શ્રેષ્ઠ વસ્તુ માંગજો, બરોબર ને. તો પહેલા તો ભક્ત સનાતન ગોસ્વામી પાસે આવે છે કે પ્રભુજી મને સૌથી શ્રેષ્ઠ વસ્તુ આપો, બરોબર ને. તો સનાતન ગોસ્વામી કહે છે કે શ્રેષ્ઠ વસ્તુ, હું તો ભાઈ આ ઝૂંપડીમાં રહું છું, મારી જોડે શું હોય શ્રેષ્ઠ વસ્તુ, બરોબર ને. પણ કે જાણે કે પેલા કચરામાં કંઈક પડ્યું હશે, બરોબર ને. જે ભૌતિક માણસ જે શ્રેષ્ઠ માનતા હોય, તો કચરામાં કંઈક પડ્યું હશે તો તને મળી જશે. તો કચરાનો ઢગલો હોય છે, એની જયારે પેલા બ્રાહ્મણ છે, ભક્ત છે, એ શોધે છે તો એની અંદરથી પારસમણી મળે. એ પારસમણી લઈને ઘરે જાય છે, બરોબર. પછી બહુ બધું આવે છે, પણ પછી મનની અંદર વિચાર આવે છે, તો આ વ્યક્તિ જો પારસમણી જો કચરાની અંદર રાખતો હશે, તો એની જોડે બીજી કઈ એવી શ્રેષ્ઠ વસ્તુ હશે, બરોબર ને, કે જે મને આપ્યું નથી એને. તો એ પોતે વિચાર કરે છે અને ફરી પાછો આવે છે, બરોબર ને. કે સનાતન ગોસ્વામીને કહે છે કે પ્રભુજી, તમે તો ખરેખર મારી પર જે મેં માગ્યું એ તમે આપ્યું નથી, બરોબર. કે તમે પારસમણી જે કચરાની અંદર રાખતા હોય છે, તમારી જોડે કઈ એવી શ્રેષ્ઠ વસ્તુ છે તમે મને આપી નથી, મારે એ જ જોઈએ છે. તો સનાતન ગોસ્વામી કહે છે કે જા પેલો જ્યાં જે પારસમણી છે એ કચરાની અંદર ફેંકી દે, બરોબર. તો એ કચરાની અંદર ફેંકી દે છે અને કચરામાં ફેંકી દે છે, અને પછી આય કે હું તને જ્ઞાન આપું છું. એટલે સનાતન ગોસ્વામી એમને સરસ એવી ભગવાનની ભક્તિનો ઉપદેશ આપે છે, જ્ઞાન ઉપદેશ ભક્તિ યોગ આપે છે, બરોબર. તો ભગવાનના આવા ભક્તો ખૂબ જ પ્રિય હોય છે. જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સંભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને ખૂબ જ પ્રિય છે. જો કોઈને કષ્ટ આપતો નથી, બરોબર, અને કોઈ પણ અવસ્થાની અંદર કોઈ પણ સ્થિતિની અંદર સ્વસ્થ રહે છે, બરોબર. કોઈને જ્યારે કોઈ પણ દુઃખ આવે કે ચિંતા થાય ત્યારે પણ એ સંભાવયુક્ત રહે છે. તો અહીંયા આગળ આ ચિત્રની અંદર જોઈ શકીએ છીએ કે જે એક આપણને ભગવાન શંકર મીન્સ શિવજી છે, અને તેમના ખોળામાં પાર્વતીજી બેઠેલા છે, નારદ મુનિને બધા કથા સાંભળી રહ્યા છે, શિવજી કથા કરી રહ્યા છે. ત્યારે આપણે એક આકાશની અંદર એક મહેલ જેવું જોઈ શકીએ છીએ, કે વિદ્યાધર લોકના સ્વામી છે, જે ચિત્રકેતુ મહારાજ કરી છે, એમની ઘટના ત્યાં.
તો ચિત્રકેતુ મહારાજ આવીને જોવે છે તો બધા સંન્યાસી ભક્તો આવી રીતે ઉપરથી જોતા હોય છે. ત્યારે સંન્યાસી ભક્તો જે ભગવાનની કથાનું સ્મરણ કરી રહ્યા છે, શ્રીજી દ્વારા ભગવાનની કથા થઈ રહી હોય છે, ત્યારે પોતે ભક્ત છે ત્યારે જુએ છે, ત્યારે નજીક આવીને કહે છે કે ખરેખર આવી રીતે ભગવાનની કથા થતા હોય ત્યારે શિષ્ટાચાર તરીકે આવી રીતે માતાજીએ ભગવાનના ખોળામાં ના બેહવું જોઈએ, બરોબર, શિવજીના ખોળામાં ના બેહવું જોઈએ, એવી એ પોતે પોતે કહેતા હોય છે. ત્યારે ભગવાન તો બધું જાણે છે, ભગવાન શંકર શિવજી તો પાર્વતી માતાજીને ગુસ્સો આવી જાય છે અને શ્રાપ આપી દે છે કે આગલા જન્મની અંદર તું મીન્સ તરત જ તું રાક્ષસ બની, બરોબર. હા, તો એ ભક્ત તરીકે ચિત્રકેતુ મહારાજ બધું જ ખુશ થઈને સ્વીકારે છે. હા, ભલે મેં સાચું કીધું, તમને ખોટું લાગ્યું, પણ મને કોઈ વાંધો નહીં, બરોબર, કે તમે જે મારા પર કૃપા કરી એ યોગ્ય છે. અને પોતે જે એમને શાપ આપેલો એ સ્વીકારે છે. અને પણ ભગવાનને એટલી પ્રાર્થના કરે દંડવત પ્રણામ કે મને તમારું નામ આપજો, એટલે મને તમારી ભક્તિ આપજો. તો આપણે એ પછી વૃતાસુર રાક્ષસ બને છે. વૃતાસુર રાક્ષસ બને છે અને આપણે જોઈ શકીએ છીએ ખૂબ અંત સમય સુધી ભગવાનને યાદ કરતો હોય છે, ભગવાનની ભક્તિ કરતો હોય છે. આવી રીતે ક્યારે પણ જ્યારે શ્રાપ મળે કે કોઈ પણ પરિસ્થિતિ થાય ત્યારે ભગવાનનો શુદ્ધ ભક્ત હોય છે ત્યારે ક્યારેય વિચલિત થતો નથી, બરોબર. આ ઘટના દ્વારા આપણે જોઈ શકીએ છીએ કે 16 માધ્યમ ભગવાન કે જે ભક્ત પ્રવૃત્તિઓ ના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતારહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ પણ ફળ માટે પ્રયાસ કરતો નથી, તે મને અત્યંત પ્રિય છે, બરોબર. સુદામાજી સુદામાજી વિશે આપણે બહુ બધું જાણીએ છીએ, બરોબર, ભગવાનના પરમ ભક્ત, બરોબર. કેટલી પરિસ્થિતિ મીન્સ એમ પોતે તો ખરેખર ભગવાનનું નામ લેતા હોય એના માટે તો કઈ દુઃખ જેવું ના લાગે, પણ પરિવારને એવું લાગે કે અમારી જોડે કઈ જ નથી, બરોબર. અને એ ક્યારે ભગવાનના શુદ્ધ ભક્ત, એટલે ભગવાન ત્યારે ક્યારેય માગતા નથી. ત્યારે એકવાર એમની પત્ની કહે છે કે જાઓ કે તમારો મિત્ર છે એ તો દ્વારકાનો રાજા છે, તો તમને ખૂબ બધું આપશે, તો તમારે ત્યાં જવું જોઈએ. તો સુદામાજી કે ના ના ના, હું તો કઈ લેવા ના જાઉં, બરોબર ને, કે મારા મિત્ર જોડે થોડું કઈ મંગાતું હોય છે, મારી જોડે જે છે મને એમાંથી આનંદ. તો કે ના માગવા ના જાવ તો કઈ વાંધો નહીં, કે પણ મળવા તો જાઓ કે, બરોબર. એમ કરીને સુદામાને મળવા જાય છે ત્યારે સુદામાજી જોડે કશું જ નહીં હોતું, તો તાંદુલ હોય છે જે કાચા હોય છે, તો એ તાંદુલ આપે છે અને ભગવાન પાસે લઈ જાય છે, બરોબર. તો આપણે જોઈ શકીએ છીએ જયારે ભગવાનને મળે છે ત્યારે ભગવાન પણ એમની કેવી સરસ એવી સેવા કરે છે, બરોબર. છતાં ભગવાનને મળીને આવે છે, ભગવાન એમના તાંદુલ આરોગે છે, પણ તો પણ ભગવાન જોડે કંઈ પણ માંગતા નથી. તો ભગવાનના શુદ્ધ ભક્ત આવા હોય છે, એટલે કોઈ પણ ફળ માટે પ્રયાસ કરતા નથી, બરોબર. તો 17મા શ્લોકમાં કહે છે, જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી, જે પશ્ચાતાપ કરતો નથી, કે કશું ઈચ્છતો નથી, અને જે શુભ ફળ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, જે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. જો આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ કે પ્રહલાદ મહારાજની ઘટના છે, એમના પિતાજી દ્વારા એમને કેટલું કષ્ટ આપવામાં આવે છે, બરોબર. હાથી દ્વારા કચડવાનો પ્રયત્ન કરે છે, પછી મીન્સ સાપોના કુવામાં ફેંકવામાં આવે છે, અગ્નિ દ્વારા બાળવામાં આવે છે, બરોબર ને. પછી નરસિંહ લાસ્ટની અંદર જે નરસિંહ ભગવાન જોડે મીન્સ સામને જયારે એક થાંભલા જોડે મીન્સ ગરમ સ્તંભ જોડે એમને પકડવા માટે કહેવામાં આવે છે. તો આવી રીતે કોઈ પણ પરિસ્થિતિ ક્યારે વિચલિત થતા નથી, બરોબર. અને ક્યારે પછી જયારે એમના પિતાજીનો વધ થાય છે ત્યારે હર્ષ પણ થતા નથી, કે એનો શોક પણ નથી કરતા, બરોબર ને. તો એ પરિસ્થિતિ છે, બરોબર. ખૂબ એ શોક પણ નથી કરતા કે પિતાજી પેલે કર્યો હતો, અને પશ્ચાતાપ નથી કરતા, અને કશું કોઈ પણ ઈચ્છા રાખતા નથી, બરોબર. તો છેલ્લી વખત જયારે નરસિંહ મહાદેવ જયારે પ્રગટ થાય છે ત્યારે કહે છે કે તમને શું હું આપી શકું, બરોબર, હવે તમે મને બોલાયા છે તો હું તમને આપીશ. તો એ કહે છે કે મારે ભગવાન મીન્સ કશું જ જોતું નથી, બરોબર ને. જો આપવું હોય તો હું તમારું કાયમ ચિંતન કરી શકું, અને એવી જે સંસારની કોઈ પણ એવી વસ્તુ હોય એનાથી હું મોહિત ના થઉં, એવું ભગવાન પાસે માંગતા હોય છે. તો શુભ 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 તથા અશુભ બંને વસ્તુનો ત્યાગ કરે છે, એટલે એમને ભગવાને જે જોઈતી વસ્તુ આપવાની કોશિશ કરી પણ એ એમને કઈ લીધું નહીં. પછી 18-19 માં જે શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે, જે દુઃખ સંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે, તથા મળે છે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય હોય છે, બરોબર ને. કેટલા ગુણો બતાવ્યા છે ભગવાનના, બરોબર. શત્રુઓ પર બધા રીતે સમાન રહે છે, બરોબર. ઠંડી ગરમી, પછી કીર્તિ અપકીર્તિ, બરોબર ને. ભક્ત તરીકે એને બધી જ ખબર હોય છે કે
માન આપવું છે. તો સર્વરોપી ચૈતન્ય મહાપ્રભુજી આપણને શિષ્ટાષ્ટકમની અંદર કહે છે કે આપણે બધાને માન આપવું જોઈએ, પણ માનની ઈચ્છા કરવી જોઈએ નહીં. બરોબર ને? તો આપણે ભક્ત તરીકે એ જ પરિસ્થિતિ, ભક્ત તરીકે આપણે બધાને માન આપવું જોઈએ, પણ આપણે કોઈની માનની આશા રાખવી જોઈએ. તો જે આ ઘર માટે, નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. બરોબર? તો હંમેશા જ્ઞાનમાં દ્રઢ રહે છે, એટલે જ્ઞાનમાં લાગેલો હોય છે, ભક્તિમાં લાગેલો હોય છે. આવો જે ભક્ત મનુષ્ય હોય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. તો આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ બાજુના ચિત્રની અંદર કે આ છે અંબરીશ મહારાજ છે. અંબરીશ મહારાજ જે ભગવાનના રાજા હોય છે અને ભગવાનના ખૂબ જ પ્રિય ભક્ત હોય છે. તો એમને 11નું વ્રત કર્યું હોય છે, પણ બીજા દિવસે દ્વાદશી હોય છે. દ્વાદશીના દિવસે તે સમયે અચાનક દુર્વાસા મુનિ આવી જાય છે. તો દુર્વાસા મુનિ તો આપણે જાણીએ છીએ કે ખૂબ ગુસ્સાવાળા છે. બરોબર ને? તો જે દુર્વાસા મુનિ દ્વાદશીના દિવસે આવે છે ત્યારે એ કહે છે કે હું સ્નાન કરતો આવું, પછી આપણે દ્વાદશીનો ઉપવાસ તોડીશું. બરોબર? પણ આપણે જાણીએ છીએ કે જ્યારે દ્વાદશીનો ઉપવાસ જ્યારે મીન્સ પારણા કરવાનો હોય છે ત્યારે એનો ફિક્સ સમય હોય છે. બરોબર? તો હવે દુર્વાસા મુનિ તો સ્નાન કરવા જાય છે, પણ વહેલા આવતા નથી. એટલે ચિંતા થાય છે કે આ વ્રતનું શું થશે? કેવી રીતે વ્રતને આપણે પારણા કરીશું? બરોબર? તો ત્યાં આગળ ઋષિ મુનિઓ મહારાજો હોય છે ત્યારે મીન્સ અંબરીશ મહારાજ છે એ કહે છે કે કેવી રીતે કરવું? તો એ કહે છે કે તમે ભોજન તો ના લઈ શકો, પણ તમે ચરણામૃત તો લઈ શકો છો. બરોબર? તો અતિથિનું માન સન્માન બી જળવાય અને તમારું વ્રત પણ મીન્સ તમારા પારણા પણ થઈ જાય. તો એમની આજ્ઞાથી એવું કરે છે. અને જ્યારે આ વિધિ પૂરી થાય છે પછી ત્યારે તરત દુર્વાસા મુનિ આવી જાય છે અને જાણે છે કે એમને પારણા કરી દીધા. તો ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને પોતાની જટામાંથી એક વાળ તોડીને ફેંકે છે. એમાંથી એક મોટો રાક્ષસ પ્રગટ થાય છે અને રાક્ષસને કહે છે કે આ અંબરીશ મહારાજ છે, એને તું એનો વધ કરી નાખ, એને તું મારી નાખ. બરોબર ને? અને જ્યારે રાક્ષસ એમની સામે મારવા માટે ધસે છે ત્યારે એ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે કે ભગવાન, હું એ તમારી ભક્તિ કરી હોય, જો હું તમને યોગ્ય લાગતો હોય તો તમે મારું રક્ષણ કરી શકો છો. બાકી જે તમે જે સ્થિતિ પેદા કરી છે હું સ્વીકારવા માટે તૈયાર છું. તો તરત જ ભગવાનનું જેવું સ્મરણ કરે છે, તરત જ ભગવાનના ભક્ત છે, પરમ ભક્ત છે સુદર્શન આવી જાય છે. સુદર્શન આવી જાય છે અને એક ઝાટકે જે આ રાક્ષસનું ગળું કાપી નાખે છે, એનો વધ કરી નાખે છે. અને પછી સુદર્શન શું કરે છે? સુદર્શન તો પછી દુર્વાસા મુનિ પાછળ પડી જાય છે. પરંતુ દુર્વાસા મુનિ તો ભાગે છે. આપણને ખબર છે કે દુર્વાસા મુનિ તો પરમ યોગી છે. બરોબર? તો યોગી તરીકે પહેલા તો બ્રહ્માજી પાસે જાય છે, બ્રહ્મલોકની અંદર જાય છે. તો બ્રહ્મયોગની અંદર જાય છે તો કે બ્રહ્માજી મને બચાવો, બચાવો, બચાવો. બરોબર? ભગવાન મને બચાવો. બરોબર? પણ બ્રહ્માજી કે આ તો સુદર્શન છે, હું તો એ તો શિવજી બતાવી શકશે. બરોબર? શિવજી પાસે જાઓ. તો એ શિવજી પાસે જાય છે અને શિવજી પાસે જાય છે ત્યારે પણ સુદર્શન પાછળ આવે છે કે શું થયું મહારાજ? તો કે સુદર્શન સામે મને રક્ષણ આપો. તો શિવજી કહે કે ના, તો નારાયણનું શસ્ત્ર છે. તો તમારે નારાયણ જોડે જવું જોઈએ. તો પછી દુર્વાસા મુનિ નારાયણ જોડે જાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુ જોડે જાય છે. પછી કહે છે કે મને આ રક્ષણ આપો. તો કે ના ના, શું ચિંતા કરો છો? કે મારો ભક્ત છે. બરોબર? પણ કે કઈક મીન્સ કઈ આતિથ્યને માણો. ના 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 ના, તમે પહેલું મારા પ્રત્યે જે આપત્તિ આવી છે એને દૂર કરો. બરોબર? તો ભગવાન એવું કહે છે કે જો હું મારા ભગવાન દ્વારા વેચાઈ ગયેલો છું. બરોબર ને? તો એ જે અત્યારે સુદર્શન છે એ ભગવાન જે મારા ભક્તની મરજી મુજબ કામ કરી રહ્યું છે. બરોબર? તો તમે જો જે ભક્ત જોડે તમે જે પાપ કર્યું છે, બરોબર, જે ભક્તને તમે હેરાન કર્યા છે, તો એની તમે ક્ષમા માંગશો તો તમને એ તમારું સુદર્શન મીન્સ તમને માફ કરશે. તો દુર્વાસા મુનિ આપણે જોઈએ છે કે આવી રીતે ચિત્રની અંદર જોઈ શકીએ એ પ્રમાણે શરણાગત થાય છે અને એમને શરણે આવે છે. પછી અમરીશ મહારાજ કહે છે કે ભગવાન, જો હું એ બધા જે પુણ્ય કર્મો કર્યા છે એનું ફળ જો મારા માટે ભેગું થયું હોય તો હું તમને પ્રાર્થના કરું છું કે જે મારું પુણ્ય કર્મ બધું તમે લઈ લો અને આ દુર્વાસા મુનિને માફ કરો. બરોબર? તો એ ભગવાનના ભક્ત એવા હોય છે. બરોબર? તો નિત્ય ખૂબ જ પ્રેમાળ હોય છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે ત્યારે પણ અસ્વસ્થ થતા નથી. હરે કૃષ્ણ. હવે લાસ્ટ શ્લોક 20. જેવો આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુકરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. બરોબર? ભક્તિ યોગના અવિનાશી પંથનું. બરોબર? આ જે ભક્તિ યોગ છે ક્યારેય નષ્ટ થતો નથી. બરોબર? આગળ બી અગાઉ વારંવાર જોયું કે ભગવાન વારંવાર આવે છે અને આપણને ભક્તિ યોગનું આપણને જ્ઞાન આપે છે. તો
આ પથનું મીન્સ નષ્ટ થતો નથી. બીજી રીતે એવી રીતે પણ જોઈએ કે જ્યારે આપણે ભક્તિ યોગની અંદર લઈએ છીએ ત્યારે આપણો જ્યારે ભક્તિનો જે લાસ્ટ સ્ટેજ હોય એન્ડ થતો હોય, બરોબર, આગળ કીધું એમ કે 5 માળા કરતા હોય તો બીજો જન્મ થાય ત્યારે આપણે 6 માળાથી જ આપણી શરૂઆત થતી હોય છે. એટલે આપણા જે પુણ્ય કર્મ, જે ભક્તિના કર્મો છે આપણી પાસે આવતા હોય છે, બરોબર. તો એવી રીતે પણ આ ભક્તિ યોગ ક્યારેય વિનાશ પામતો નથી અને સર્વોપરી ધ્યેય માની, બરોબર. તો આપણે જે આ બાજુમાં ઘટના છે એ આપણે જોઈ શકીએ છીએ, બિલ્વમંગલ ઠાકોરજી છે, બરોબર. એ ભગવાનના શુદ્ધ ભક્ત હોય છે, બરોબર. તો આપણે ચિત્રની અંદર પણ જોઈ શકીએ છીએ ભગવાન પણ એમને કેવી રીતે સાંભળી રહ્યા છે, કે એકદમ કેટલું સરસ ચિત્ર છે. આ બધા ચિત્રો છે એ ભગવાનના ડિવોટીઝ, જે ફોરેન ડિવોટીઝ દ્વારા બનાવવામાં આવેલા છે. અને પ્રભુપાદજીએ જેવી રીતે ભગવાનનું વર્ણન કર્યું તેવી રીતે મનની અંદર જે ચિંતન કરીને ભક્તોએ બનાવ્યા છે, એટલે ખૂબ સરસ બનાવ્યા છે, ખૂબ આકર્ષક છે અને આપણને ગમે એવા છે. તો આ બિલ્વમંગલ ઠાકોરજી છે, મહારાજ છે. તો એ સાઉથની અંદર એક ખૂબ મોટા જમીનદારના દીકરા હોય છે, બરોબર. એમની પાસે ખૂબ ધન હોય છે, તો પોતે બ્રાહ્મણ પણ હોય છે. તો હવે પરિસ્થિતિ એવી છે કે જ્યારે એમના પિતાજીનું શ્રાદ્ધ કરવાનું હોય છે, હવે આ ખૂબ વધારે પડતા પૈસા હોય, બરોબર ને, તો આપણે સિમ્પલ રીતે સમજીએ કે અહંકાર આવી જાય, પછી ખરાબ ગુણોની અંદર લાગી જાય, બરોબર. તો દારૂ પીવા લાગી જાય, કોઈ વેશ્યાવૃત્તિમાં લાગી જાય, માંસાહાર કરવા, દારૂ પીવા લાગી જાય. તો આમને એક ખરાબ આદત પડી ગઈ હોય છે, કે એક વેશ્યાવૃત્તિની આદત ખરાબ પડી ગઈ હોય છે, બરોબર. તો એ પોતે એક વેશ્યાના ચક્કરમાં ફસાયેલા હોય છે, બરોબર. તો હવે એમને અને આપણે ભાગવતમની અંદર જોઈશું, જ્યારે કુંતી મહારાણી પણ જ્યારે ભગવાનની ભક્તિ માટે અવરોધતા 4 પરિબળોની વાત કરે છે, ત્યારે એ કહે છે કે સૌથી ઊંચું કુટુંબ હોય, ઉચ્ચ કુળ હોય, પછી સૌથી વધારે જ્ઞાન હોય, પછી સૌથી વધારે સુંદરતા હોય, બરોબર ને, અને સૌથી વધારે વૈભવ હોય. તો આ 4 વસ્તુઓ છે ભગવાનની ભક્તિ તરફ આપણને જવા દેતી નથી. તો આ બિલ્વમંગલ ઠાકોરજીને જ્યારે પોતાના પિતાજીનું શ્રાદ્ધ હોય છે, શ્રાદ્ધ કરવા માટે બ્રાહ્મણો બોલાયા હોય છે, પણ જ્યારે શ્રાદ્ધની વિધિ ચાલતી હોય ત્યારે એમને જે વેશ્યા હોય છે, જેનું નામ ચિંતામણી હોય છે, એના વિશે એમને ચિંતન થાય છે, બરોબર. ચિંતન થવાથી શું પરિસ્થિતિ થાય છે આપણે બીજા અધ્યાયની અંદર જોયા, બરોબર, કે મોહ ઉત્પન્ન થાય, મોહથી ક્રોધ થાય, પછી મોહિત થઈ જાય એટલે કઈ પણ છોડી દે. એટલે જે આ શ્રાદ્ધની વિધિ છે અધવચ્ચે છોડીને પોતે ચાલતી બ્રાહ્મણોને કે મારા માટે પ્રસાદ મને આપી દો થોડો, હું લેતો જાઉં છું, સાથે ખાઈ લઈશ અને તમે તમારી રીતે તમારી વિધિ પતાવી દેજો. તો પછી જ્યારે ઘરની બહાર નીકળે છે તો ખૂબ જ વરસાદ હોય છે. વરસાદ હોય છે તો જેનું ઘર હોય છે નદીને પેલે પાર હોય છે, નદી ક્રોસ કરીને જવાનું હોય છે. તો એ પોતે બિલોમલા ખૂબ વરસાદની અંદર ખૂબ જ પૂર ચાલતું હોય ત્યારે નદીની અંદર કૂદી પડે છે ત્યારે એક લાકડા જેવી વસ્તુ હાથમાં આવે છે અને બીજે પાર જતા રહે છે. બીજે પાર જઈને જોઈએ છે તો પોતે એક સબ હોય છે કે હાડપિંજર હોય છે. તો એ પોતે અચંબિત થઈ જાય છે, આ કેવી રીતે બન્યું, બરોબર. તો એટલા બધા આસક્ત હોય છે. પછી ચિંતામણીના ઘરે પહોંચે છે ત્યારે રાત પડી ગઈ હોય છે, ત્યારે ઘરના દરવાજા બધા બંધ હોય છે, પણ એને ખબર હોય છે કે ચિંતામણી જે ઉપરના માળ પર છે ત્યાં આગળ રહેતી હોય છે, બરોબર. તો જે વરંડો કૂદીને જવાનો હોય છે તો ત્યાં આગળ જઈને જોવે છે કે દોરડા જેવું લટકતું હોય છે, બરોબર. તો એ દોરડાથી ચડીને ચિંતામણી પાસે પહોંચી જાય છે અને ચિંતામણી જયારે એમને જોવે છે તો ખૂબ વિમર્શણો પડી જાય છે કે આટલી રાતે, અડધી રાતે, બરોબર, કે અને પોતે જેવી રીતે એને આત્મદર્શન થતું હોય છે, કેમ કે ભગવાન અમુક વાર જયારે ભક્તોને પાટા પર લાવવા માંગતા હોય છે, બરોબર, ત્યારે ખરેખર એવું જ્ઞાન આપતા હોય છે. આપણે જે 10મા અધ્યાયના 10મા શ્લોકની અંદર જોયું કે તેસામ સતતયુક્તાનામ ભજતામ પિતે પૂર્વકમ દદામી બુદ્ધિયુક્તમ મામુપી યાન્તિ તે. કોઈ પૂર્વજન્મના કળો હોય કે સતત યાદ કરતા હોય તો ભગવાન હૃદયની અંદર જ્ઞાન આપે છે. તો એને એવું આત્મજ્ઞાન થાય છે, જે ચિંતામણીને તરત કહે છે કે તમે મારા શરીર પ્રત્યે આટલા બધા આસક્ત છો, બરોબર, તમે મને ભોગવા પ્રત્યે આસક્ત છો અને આટલી ખતરનાક પરિસ્થિતિ આટલું બધું સાહસ કરીને આવ્યું છો કે તમે એ પણ જોઈ શકતા નથી જે લટકી રહ્યું છે દોરડી એ સાપ છે, બરોબર, એ કે કાળોતરો નાગ છે, બરોબર, કે તમે એ પણ સમજી શકતા નથી, મારા પ્રત્યે આટલા બધા આસક્ત થઈ ગયા છો. તો એ કહે છે કે આવું જો તમે ધ્યાન જો ભગવાનમાં લગાવ્યું હોત તો ચોક્કસ તમે ભગવત પ્રાપ્તિ કરી શક્યા હોત. તો અને ખરેખર બિલ્વમંગલ ઠાકોરજીને ખરેખર પોતાને અહેસાસ થાય છે કે ખરેખર હું આટલો બધો આસક્ત છું, બરોબર, અને મારે ખરેખર આવું ના કરવું જોઈએ. અને એ જ સમયે, બરોબર, ત્યાંથી એ બધું જ ઘરબાર બધું જ છોડીને ભગવાનની ભક્તિ કરવા માટે ત્યાંથી નીકળી જાય છે. નીકળી જાય તો રસ્તાની અંદર ફરીવાર એવું બને છે કે એક સ્ત્રી પાણી લઈને જતી હોય છે એના ઘર બાજુ રસ્તામાં જુએ ત્યારે સુંદર સ્ત્રી હોય છે, બિલકુલ એક નમણી નાર હોય છે. તો પછી એના પરથી આકર્ષિત થઈ જાય છે અને પાછળ પાછળ દોડે છે, બરોબર. તો સ્ત્રી પણ કે મારી પાછળ આ કેમ મહારાજ પાછળ પડ્યા છે, તે પોતે ઘરમાં ઘૂસી જાય છે ત્યારે એના ઘરવાળા જે હોય છે એના પતિ હોય છે બહાર બેઠા હોય છે અને
જે મિસ બિલ્વમંગલ ઠાકોરજીને રોકે છે કે કેમ આવો છો મહારાજ, તમે તો સારા કુળના લાગો છો, ઉચ્ચ કુળના લાગો છો, તમે આવી સ્ત્રીઓ પાછળ કેમ ફરો છો? તો આજની પરિસ્થિતિની અંદર આ પરિસ્થિતિ હતી તો જે એમના પિતાજી હતા એ મીન્સ એમના પતિ હતા જે સ્ત્રીના, એ ખૂબ કદાચ સદગુણો મીન્સ સત્વગુણમાં હશે એટલે એમને ગુસ્સો ના આવે. નહીં તો આ પરિસ્થિતિની અંદર આવું જો કોઈ પણ કાતર કળિયુગમાં કરવા આવે તો લોકો કેવી રીતે ઢોર માર મારે છે, ટાટિયા ભાગી જાય છે, બરોબર. તો આપણે ઘણીવાર ન્યૂઝપેપરમાં બધાની અંદર આવી રીતે જોતા હોય છે, સમાચાર આપણને મળતા હોય છે. પણ એ ખૂબ મીન્સ જ્યારે આ બિલોમંગલ ઠાકોરજીને જુએ છે કે ઉચ્ચ કુળના છે, કદાચ ખોટું નહીં કરે એટલે તરત જ એમની કે તમારી પત્નીને મળવું છે, બોલાવે છે. જ્યારે એમની સુંદર સ્ત્રી બહાર આવે છે ત્યારે બિલોમંગલ ઠાકોરજી કહે છે કે તમારા માથાની અંદર જે પિન છે એ મને આપો. અને જે સ્ત્રી જ્યારે પિન આપે છે તો એ જ સમયે બરોબર પોતાની આંખો ફોડી નાખે છે કે હું નીકળ્યો તો ભગવાનની પ્રાપ્તિ કરવા માટે, વૃંદાવન જવા માટે, અને એક સ્ત્રી પ્રત્યે મને આટલો મોહ થઈ ગયો એટલે પોતાની આંખો ફોડી નાખે છે. અને પછી એમ કરતા કરતા જ્યારે એ વૃંદાવન પહોંચે છે અને વૃંદાવન પહોંચીને સરસ એવા ભગવાનના સુંદર એવા ભજનો કીર્તનોની રચના કરે છે. અને એવું કહેવાય છે કે 700 વર્ષ સુધી જીવે છે અને ભગવાનના શાશ્વત ભક્ત હોય છે. તો વારમ ઘડીએ કે એમને મુક્તિ જ્યારે એ વારંવાર કહેતા હોય છે કે મુક્તિ તો મારા પગની ઠોકરે હોય છે, બરોબર. મુક્તિ તો મારા પગની અંદર છે. એટલા માટે એવું કહે છે વારંવાર એમને કે મુક્તિ દ્વારા એવું કહેવાય છે કે હું તને મુક્તિ આપી દઉં, હું તને મોક્ષ આપી દઉં. પણ ના ના, મારે તો મારા ભગવાનને જ પામવા છે, પૂર્ણ પુરુષોત્તમને પામવા છે. એ ભાવથી જે ભક્તો લાગેલા હોય છે કે એ અંતિમ સમયે એ ભગવાનને પામે છે. તો ભગવાનના ભક્તો આવા હોય છે અને આવા ભક્ત ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે, બરોબર. તો અધ્યાયને આપણે ખૂબ સરસ રીતે જાણ્યું, બરોબર, 4 સ્ટેપની અંદર, બરોબર. અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે મને ખૂબ ધ્યાનપૂર્વક સાંભળ્યો. અને આજે ભગવાનને આપણને સ્ટેપ બાય જો આ કરતો આ ના કરે તો પેલું કર, પેલું અનન્ય ભક્તિ કર, અનન્ય ભક્તિ ના કરે તો સાધના ભક્તિ કર, સાધના ભક્તિ ના કરે તો નિષ્કામ કર્મયોગ વાળી ભક્તિ કરે, એટલે કે કર્મની ઈચ્છા વગરની મારા માટે સેવા કર. પછી સકામ કર્મ કર કે ફળની ઈચ્છા સાથે, બરોબર. અને ફરી ભગવાન કહે છે કે જો ફળની આશા સાથે તો ફળને મને પછી એ ના કરે તો ધ્યાન કર, ધ્યાન ના કરે તો જ્ઞાન મેળવ. તો આવી રીતે પછી જો કોઈ પણ એક વસ્તુમાં પેલે કરી તો સ્ટેપ બાય સ્ટેપ પાછો એ અનન્ય ભક્ત સુધી પહોંચી શકે છે. આમ આપણને ભગવાને ખૂબ સરસ એવું જ્ઞાન આપ્યું. તમે મને ખૂબ સરસ રીતે સાંભળ્યો, ખૂબ ખૂબ આભાર. વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्रीमद् भगवत गीता की जय, सदगुरु देव की जय. हरे कृष्ण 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 हरे હરે हरे, હરે, हरे હરે રામ, राम હરે રામ. राम राम हरे हरे.